મિત્રો, આજના લાઈવમાં આપ સૌનું સ્વાગત છે. આજનો વિષય છે કે ગુજરાત સરકાર અને ભારત સરકારમાં કોની કેટલી ભાગીદારી. સીધી વાત છે કે લોકશાહી છે તો દરેક સમાજની વસ્તીના પ્રમાણમાં ભાગીદારી હોવી જોઈએ શાસન પ્રશાસનમાં. એ લોકશાહીનો નિયમ છે. તો આપણે જોઈએ આંકડા સાથે અને જે આધારભૂત ડોક્યુમેન્ટ છે, આધાર છે, પુરાવા છે કે ખરેખર આપણી ભાગીદારી કેટલી છે એ આપણે જોશું તો આપણને ખ્યાલ આવશે. ઓબીસી માં આવતા કોળી, ઠાકોર સહિત જે 146 જ્ઞાતિ છે, એસસી અને એસટી ના જે સમાજ છે, મિત્રો છે, તો આ દરેક સમાજને એ ખ્યાલ આવે ભાઈ અમારી વસ્તી આટલી છે અને અમારી ભાગીદારી કેટલી છે. ઘણી વખત આપણને એમ થાય કે ભાઈ આપણે તો આ તો આપણી સરકાર છે, પણ એ આંકડા જોઈએ, એનો સત્ય હકીકત જોઈએ ને ત્યારે ખ્યાલ આવે કે ખરેખર ભાગીદારી છે કે નહીં. તો એ જાણવું ખૂબ જરૂરી છે. આજના લાઈવ કાર્યક્રમની અંદર ધરમસિંહભાઈ ધાપા, જે વીપીપી ના રાષ્ટ્રીય અધ્યક્ષ છે, એ જોડાણા છે. એમનું આપણે સ્વાગત કરીએ છીએ. કેબી બાબરિયા, જે નિવૃત્ત કસ્ટમ સુપ્રિન્ટેન્ડન્ટ છે અને વીપીપી ના એ રાષ્ટ્રીય કન્વીનર છે, એ પણ આપણી સાથે જોડાણા છે. એમનું પણ સ્વાગત કરીએ છીએ. હજી એક બે મિત્રો કદાચ જોડાવાના છે. વલ્લભભાઈ ઓબીસી છે, એ વલ્લભભાઈ બારીયા મણાવાળા એમ કદાચ જોડાવાના છે. એ જોડાશે ત્યારે એમના અંદર દાખલ કરતા રહેશું. આપણો જે વિષય છે ને કે ભાઈ કોની કેટલી ભાગીદારી, ખાસ કરીને દેશમાં ઓબીસી જેની 52% વધારે વસ્તી છે, એસસી જેની 14% વધારે વસ્તી છે, એસટી જેની 7.5 થી 8% જેવી વસ્તી છે. તો આ સમાજની ભાગીદારી ગુજરાત સરકાર અને ભારત સરકારમાં કેટલી છે એ આપણે ફેક્ટ અને ફિગર સાથે જાણી લઈએ. સૌ પ્રથમ આપણે ગુજરાત સરકારની વાત કરીએ, જે આપણે વિધાનસભા જેને કહીએ આપણે. તો ગુજરાત વિધાનસભા એટલે કે ગુજરાત સરકાર, ત્યાં ધારાસભ્યો બેઠે અને સરકાર ચલાવે. તો ત્યાં કોની કેટલી ભાગીદારી છે શરૂઆતથી જ જોઈએ ને તો આપણા ઓબીસી એસસી એસટી ના કેટલા મુખ્યમંત્રી બન્યા, અને છેલ્લે આપણે પ્રધાનમંડળ વિશે જોશું. તો ગુજરાત બન્યું ને એ 1960 થી. સૌ પ્રથમ જે મુખ્યમંત્રી હતા ડોક્ટર જીવરાજ મહેતા, ત્યારબાદ બળવંતરાય મહેતા, ત્યારબાદ હિતેન્દ્ર દેસાઈ, તમે જુઓ તો ત્રણેય સવર્ણ. ત્યાર પછી ઘનશ્યામભાઈ ઓઝા, ચીમનભાઈ પટેલ, બાબુભાઈ જસભાઈ પટેલ. તો આ તમે જુઓ ને તો એ પણ બધા સવર્ણો, 15% વાળા. એટલે આપણા 85% વાળા જે ઓબીસી એસટી છે એના તો કોઈ મુખ્યમંત્રી 1976 સુધી નહોતા બન્યા. ત્યારબાદ માધવસિંહ સોલંકી, જે પહેલી વખત 24 ડિસેમ્બર 1976 માં એ મુખ્યમંત્રી ગુજરાતના બન્યા. માધવસિંહ સોલંકી ઓબીસી હતા, પણ ઓબીસી સમાજને જ ખબર નહોતી કે ઓબીસી હતા. માધવસિંહે ઓબીસી ના જયારે 28% અનામત આપી ગુજરાતની અંદર, ત્યારે ઓબીસી ના લોકો એની સામે પડ્યા હતા. એટલા માટે કે ઓબીસી ને ખબર જ નહોતી માધવસિંહ સોલંકી ઓબીસી છે, અને માધવસિંહ અને એના સાથીદારોએ ક્યારેય ઓબીસી ને ઝઘડવાનો કોઈ પ્રયત્ન જ નહોતો કર્યો. એ હંમેશા ક્ષત્રિય સમાજની સાથે જ રહેતા. એટલે જે સમાજને લાભ માટે તમે કામ કરો પણ એ સમાજને જ ખબર ન હોય તો એ સપોર્ટ કરવાને વિરોધમાં જાય, અને એ બાબતે એને સરકાર પણ એની જવું પડ્યું હતું. ત્યારબાદ બાબુભાઈ જસભાઈ પટેલ આવે છે, ફરીથી એક વખત માધવસિંહ સોલંકી બને છે. કોંગ્રેસના સરકારમાં અમરસિંહ ચૌધરી, એક વખત આદિવાસી, જે શેડ્યુલ ટ્રાઇબ આપણે જેને અનુસૂચિત જનજાતિ, એ પણ એક વખત મુખ્યમંત્રી બન્યા હતા. ફરીથી માધવસિંહ સોલંકી બને છે. ત્યાર પછી ચીમનભાઈ પટેલ એ બને છે મુખ્યમંત્રી, એ 4 માર્ચ 1990 ની અંદર. ચીમનભાઈ પટેલ પછી છબીલદાસ મહેતા મુખ્યમંત્રી, એ પણ સવર્ણ. કેશુભાઈ પટેલ, એ પણ 15% વાળા. સુરેશભાઈ મહેતા, એ પણ આપણા ઓબીસી એસસી એસટી માં નથી આવતા. શંકરસિંહ વાઘેલા, એ પણ 15% વાળા. દિલીપ પરીખ, એ પણ 15% વાળા. ટૂંકમાં ઓબીસી કે એસસી કે એસટી નથી. ત્યાર પછી આવે છે નરેન્દ્રભાઈ મોદી, એ પણ તમે જો તો વાણિયા સમાજના છે. ત્યાર પછી આનંદીબેન પટેલ, છેલ્લે વિજયભાઈ રૂપાણી હતા, અને ત્યારબાદ અત્યારે જે વર્તમાન છે ભૂપેન્દ્રભાઈ પટેલ. વિચાર કરજો કે જેની વસ્તી ઓબીસી એસસી એસટી ની 75 થી 85% હોય, તમે જુઓ તો એના મુખ્યમંત્રી કેટલા બન્યા? તો ખાલી એક બે આંગળીના વેઢે ગણી શકાય.
તો એ મુખ્યમંત્રીનું તમે પરફોર્મન્સ જુઓ તો બહુ સારું હતું. આદિવાસી મુખ્યમંત્રી બન્યા કે માધવસિંહ બન્યા ઓબીસીના, તો એમણે કાર્યભાર એનો બહુ સારો હતો. છતાં ત્યાર પછીની કે અગાઉની કોંગ્રેસ સરકાર ત્યાર પછીની ભાજપ સરકારમાં ક્યારેય કોઈ ઓબીસી કે એસસી કે એસટી ના મુખ્યમંત્રી બન્યા નથી, જેને ખાસ કરીને આપણે પછાત વર્ગો કહીએ. વર્તમાન આપણે જે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર છે ને, એમાં આપણે જોઈએ તો ભૂપેન્દ્રભાઈ પટેલ પોતે ખુદ કણબી પટેલ, બરોબર, પાટીદાર સમાજના. ત્યાર પછી રાજેન્દ્રભાઈ ત્રિવેદી આવશે, તો એ બ્રાહ્મણ છે, બરોબર, એટલે 15% વાળા. જીતુભાઈ વાઘાણી છે, આ બધા કેબિનેટ મંત્રી છે. ઋષિકેશ પટેલ છે, પૂર્ણેશ મોદી છે, તમે જો તો બધા સવર્ણો. રાઘવજીભાઈ પટેલ એ કણબી પાટીદાર. કનુ દેસાઈ એ ઓબીસી હોવાની શક્યતા ખરી? હા. ત્યાર પછી કિરીટસિંહ રાણા એ ક્ષત્રિય, એટલે 15% વાળા. નરેશ પટેલ છે એ આદિવાસી છે. પ્રદીપસિંહ પરમાર છે એ એસસી અનુસૂચિત જાતિના છે. અર્જુનસિંહ ચૌહાણ એ તમે જુઓ તો એ પણ સવર્ણમાંથી હોઈ શકે. રાજ્ય કક્ષાના મંત્રી જે સ્વતંત્ર હવાલો જેને મળ્યો કે જેની પાસે પાવર હોય, સ્વતંત્ર હવાલો એટલે કે એ ખાતું પોતાને સ્વતંત્ર છે, એમાં ભલે રાજ્ય કક્ષાના મંત્રી હોય. હર્ષ સંઘવી છે એ પણ વાણિયા સમાજના 15% વાળા. જગદીશ વિશ્વકર્મા એ પંચાલ છે એટલે એ ઓબીસી હોઈ શકે. બ્રિજેશ મેરજા એ કણબી પાટીદાર. જીતુ ચૌધરી એ કદાચ ઓબીસી હોઈ શકે. મનીષાબેન વકીલ એસસી. તો આમાં તમે જુઓ ને તો સ્વતંત્ર હવાલો કોની પાસે હતો? તો ફક્ત હર્ષ સંઘવી પાસે. બાકીના જે બધા છે મંત્રીઓ, એ કોઈ સ્વતંત્ર હવાલો નથી એની પાસે. મીન્સ કે રાજ્ય કક્ષાના પ્રધાન એટલે એની પાસે ઉપર કેબિનેટ મંત્રી હોય. તો એ એવા કોણ છે? બ્રિજેશ મિર્ઝા, જીતુ ચૌધરી અને મનીષાબેન વકીલ સુધી, ત્યાં સુધી સ્વતંત્ર હવાલા વાળા છે. ત્યાર પછીના જેટલા મંત્રી છે ને, મુકેશ પટેલ એ સ્વતંત્ર હવાલો નથી. એટલે કે ખાલી એક એને ગાડી મળે, બંગલો મળે, પણ એની ઉપર એક પ્રધાન પદ મળે. આપણે એપ્રેન્ટિસની જેમ એ શીખે. મુકેશ પટેલ, નિમિષાબેન સુથાર, અરવિંદ રિયાણી, કુબેર ડિંડોર, કીર્તિસિંહ વાઘેલા, ગજેન્દ્રસિંહ પરમાર, આરસી મકવાણા, વિનોદ મોરડિયા, દેવાભાઈ માલમ. હવે ગુજરાતમાં સૌથી મોટી વસ્તી કોણ? તો કોળી, જેની 28 થી 30% જેવી વસ્તી. તો એ કોળી સમાજના તો એક વખત મુખ્યમંત્રી બન્યા જ નથી. અને વર્તમાન સરકારની અંદર કોળી સમાજના મુખ્યમંત્રીની વાત કરો તો જવા દો, પણ એનો એક કેબિનેટ મંત્રી પણ નથી. 2 મંત્રી છે, આરસી મકવાણા અને દેવાભાઈ માલમ, તો રાજ્ય કક્ષાના મંત્રી છે, અને એના ઉપર કેબિનેટ મંત્રી હોય. તો આ દરેક મિત્રોએ આ વાત બરોબર સમજવાની છે કે આપણે જેને આપણી સરકાર કહીએ છીએ એમાં ઓબીસી, એસસી અને એસટી નો ભાગીદારી કેટલી? તો કે હાવ નહીવત છે. 1-2 પ્રધાન તમને જોવા મળે. તો આ બાબતે રમશીભાઈ દાપા, તમારું શું કહેવાનું છે? કે મત આપણા છે વધારે, અને તમે જોવો તો પ્રધાનમંડળમાં તો આપણું સ્થાન છે જ નહીં ક્યાંય. આ આપણે કાલ્પનિક વાત નથી કરતા, આપણી સામે જે રેકોર્ડ છે એ મૂક્યો છે. તો એ બાબતે ધરમસિંહભાઈ તમારું શું કહેવાનું થાય છે? એમાં એવું છે કે પાર્ટીના માલિકો શાસક જાતિઓ કહેવાય 15% વાળા છે. એટલે કોને હું આપું ઈ નક્કી કરે છે. આપણે 85% 15% લોકોને દયા પર દઈએ છીએ. એની દયા જે થાય એટલું આપણને આપે. તો 15%ની રાજનીતિ, જે બહુજનોની રાજનીતિ, ઓબીસી, એસસી, એસટી, કોળી સમાજની રાજનીતિ જ્યાં સુધી પોતાની રાજકીય તાકાત ના બતાવે ત્યાં સુધી આ લોકોના બટકા ઉપર આપણે જીવવું પડે છે. એટલે આપણે તો રાજકીય રીતે જે આપણને અન્યાય થઈ રહ્યો છે, તો રાજકીય રીતે થાય ને પછી સામાજિક રીતે થાય ને આપણે આર્થિક રીતે થાય. એટલે આપણે તો લોકોને એ સમજાવવું પડે કે ભાઈ જ્યાં સુધી વસ્તી પ્રમાણે આપણી ભાગીદારી ન આપે તો એ લોકો આપણે કામ ન કરવું જોઈએ. કોઈ કંપનીના 4 ભાગીદાર હોય અને શાયરીનો જો હરખો હિસ્સો ન મળતો હોય તો એ કઈ ભાગીદારી તરત જ છૂટી કરી નાખે. તો આપણા લોકો જે ઓબીસી, એસસી, એસટી વાળા જે આ 3% કહેવાય ને 3% વાળાની પાર્ટીઓમાં કામ કરે છે,
એટલે આપણને આ રીતે રાજકીય રીતે અન્યાય થાય છે. બરોબર છે. વીટીપીના રાષ્ટ્રીય કન્વીનર કેબી બાબરિયા પણ આપણી સાથે છે. તો બાબરિયા સાહેબને વાત કરીએ કે બાબરિયા સાહેબ તમે આ બાબતે શું કહેવા માંગો છો? મારું કેવું છે કે આ જે રાજનીતિ જે ચાલી રહી છે અને તમે જે બધા પ્રધાનોના અને જે અહીંયા બધી માહિતી જે સ્ક્રીન પર રાખી અને પબ્લિકની સામે જેમ તમે ફેક્ટ રજૂ કરી છે એ જોતા અને અધ્યયન કરતા દેશની જે 74 વર્ષની રાજનીતિનો અધ્યયન કરતા એ ખ્યાલ આવે છે કે દેશની અંદર એક મોટું ષડયંત્ર છે કે 2-3% લોકો જે છે એને દેશની તમામ સંપત્તિઓ ઉપર કબજો કરી અને એક સંપત્તિ પર કબજો કરી રાજ ઉપર કબજો કરી અને અબજો કરોડો અબજો રૂપિયા જે છે ભેગા કરી અને એ રૂપિયાના જોરે એ ઓબીસી એસસી અને એસટી ના જે ધારાસભ્યો છે સંસદ સભ્યો છે એમને ખરીદી અને એ લોકો રાજ કરી રહ્યા છે. એમની દેશમાં એવું કહી શકાય કે દેશમાં લોકશાહી જેવું છે જ નહીં કશું. લોકશાહી એને જ કહી શકાય જેમાં તમામ લોકોનું પ્રતિનિધિત્વ હોય, તમામ લોકોની તમામ જગ્યાએ ભાગીદારી હોય. તમે જે આંકડાઓ જે પ્રધાનોના આંકડા આપ્યા એવા જ આંકડાઓ જે છે એ ન્યાયપાલિકાના પણ એ જ પરિસ્થિતિ છે, તમામ યુનિવર્સિટીઓમાં પણ એ જ પરિસ્થિતિ છે, બેંકોમાંથી જે કરોડો અબજો રૂપિયાની જે લોનો આપવામાં આવે છે એના આંકડાનું જો એનાલિસિસ કરવામાં આવે તો એમાંથી પણ જોઈ શકાય છે કે ફક્ત 1-2% લોકો જે છે એને આ દેશની તમામ જગ્યાઓ પર કબજો કરી લીધો છે અને એના જોરે ત્યાંથી નાણાકીય જે છે એ આપણા લોકોની ખરીદી અને રાજ કરે છે. આમાં લોકશાહીમાં જે લોકોનું રાજ કહેવાય એ લોકોનું રાજ નથી. લોકશાહી સાથે આ એક મજાક છે कि धनवानों के रुपये से गरीबों के वोट को खरीद के धनवान जो गरीबों पे राज कर रहे हैं ये देश में एक बड़ा षड्यंत्र है. इस षड्यंत्र को वो ही लोग तोड़ सकते हैं जो लोग एक पक्का इरादा करके इस दिशा में आगे आए. और मैं इस बात पे बोल सकता हूँ कि आज गुजरात में जो व्यवस्था परिवर्तन पार्टी जो काम कर रही है वो यही दिशा में काम कर रही है कि इस देश के अंदर जो 2-3% लोगों ने पूरी संपत्ति पर, पूरे उद्योगों पर, पूरी यूनिवर्सिटियों पर, कोर्ट पर, सभी जगह पे जो कब्जा करके रखा है उस कब्जे को छुड़वा के सभी पूरे देशवासियों की जितनी आबादी है वो सभी लोगों के बीच में बांटना चाहिए. तभी जो है वो सभी को न्याय मिला ऐसा बोल सकते हैं और तभी हम बोल सकते हैं कि देश में लोकशाही के हिसाब से राज चल रहा है. बाकी ये डेमोक्रेसी नहीं है. ये धनवान लोग धन से गरीबों के वोट को खरीद के गरीबों पे राज कर रहे हैं, मजदूरों पे राज कर रहे हैं और पूरी योजनाएं जो है. दुख की बात ये है कि धनवान जो है वो धन कमाए उसके लिए हमको कोई इतना ऐतराज नहीं है, लेकिन करोड़ों अब्जो गरीब जो है उसको ऐसी हालत में छोड़ दिया है कि उसको 2 टक खाने का, उसकी जो अपने बच्चों की पढ़ाई का, ठीक से रहने का, ठीक से आरोग्य का इतनी भी व्यवस्था ये जालिम शासकों ने नहीं की है. और आज ऐसी व्यवस्था बना के देश में छोड़ी है कि एक आदमी एक दिन का 10,000 करोड़ रुपया कमाता है और दूसरी ओर देखे तो एक आदमी को 200 रुपया कमाने में भी तकलीफ है. आज मैं आपको बड़ौदा डिस्ट्रिक्ट की बात करूं, पंचमहाल डिस्ट्रिक्ट की बात कहूं जो गुजरात में ही है और मोदी साहब जो बोल रहे हैं कि गुजरात मॉडल और यही मॉडल को लेके वो पूरे भारत में ढिंढोरा पीट रहे हैं मेरा गुजरात मॉडल. लेकिन वहां में जाके जब मैंने गांव में जाके सर्वे किया तो मुझे पता चला कि एक महिला को शाम तक काम करने का सिर्फ 120 रुपया मिलता है. 120 रुपया पूरे दिन का. आप कल्पना कीजिए
कि इसमें इतनी महंगाई में 120 रुपया मिलने पर वो अपना घर कैसे चलाते होंगे। और ये जो लुटेरे लोग हैं वो लोग इतने निर्दयी है, इतने घातकी है कि ये लोगों को इसकी कोई चिंता नहीं है, इसको इस देश को ये लूटने में पड़े हैं। तो जब तक हम इस व्यवस्था को बदलने के लिए आगे नहीं आएंगे तब तक मुझे नहीं लगता कि इसमें हम कोई फेर बदलाव कर पाएंगे। हम जो है वो राज सत्ता बदलते हैं, पार्टियां बदलते हैं, लेकिन व्यवस्था बदलने के लिए कोई काम नहीं कर रहे हैं। जब तक इस व्यवस्था को नहीं बदलेंगे तब तक मुझे नहीं लगता है कि हम जो ये दुखी पीड़ित वंचित जो लोग हैं उसके लिए कुछ कर पाएंगे। तो हम मैं मानता हूं चिमन भाई कि ये जो चल रहा है ये बिल्कुल एक षड्यंत्र है, और इस षड्यंत्र अंदर ये लोगों ने कानून के माध्यम से हमारे लोगों को, ओबीसी एससी एसटी के एमपी एमएलए को इतना दबा के रखा है, इतनी एजेंसियां रखी है कि ये एजेंसियां जो है वो इसको हिलने नहीं देती है। वो अगर कुछ भी बोलने की भी हिम्मत करे तो उसके पीछे ईडीआई लगा देते हैं, ईडी लगा देते हैं, सीबीआई लगा देते हैं, इनकम टैक्स लगा देते हैं। तो जो हमारे नेता है, हमारे एमपी एमएलए है, वो बोलने की भी हिम्मत नहीं कर सकते हैं, और इसी विष चक्र में हमारा देश चल रहा है। हम आशा करते हैं कि इस विष चक्र को तोड़ने के लिए देश के ईमानदार, बुद्धिजीवी और बहादुर लोग आगे आए, तभी हम इस विष चक्र को, इस षड्यंत्र का पर्दाफाश करके हम देश में सभी लोगों को न्याय दिला पाएंगे। खूब खूब सरस बात करी बाबरिયા साहेब। મિત્રો, આપણે ગુજરાત સરકારના મંત્રીમંડળની વાત કરીએ, મુખ્યમંત્રીની વાત કરીએ, તો હવે આપણે કેન્દ્ર સરકારનું પણ સાથે સાથે જોઈ લઈએ કે ભાઈ જે કેન્દ્ર સરકાર છે, આપણે સંસદ સભ્યો જે ચૂંટીને મોકલીએ છીએ ત્યાં આપણી શું પરિસ્થિતિ છે। ઘણી વખત આપણને એમ થાય કે ભાઈ સારું અહીંયા આપણે કઈ નહીં હતો, પણ ત્યાં તો આપણી છે ને પરિસ્થિતિ બહુ સારી। તો દિલ્હીની અંદર તમે જુઓ ને તો મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, પછી કેબિનેટ મંત્રી તમે જુઓ તો બધા તમને જે મુખ્ય મુખ્ય છે ને એ બધા 15% વાળા સવર્ણો જોવા મળશે। નરેન્દ્રભાઈ મોદી એ વાણિયા સમાજમાંથી આવે, ત્યાર પછી રાજનાથ સિંહ તો એક ક્ષત્રિય, અમિત શાહ વાણિયા, નીતિન ગડકરી સવર્ણ, નિર્મલા સીતારામન સવર્ણ, નરેન્દ્ર સિંહ તોમર એ ઓબીસી છે લગભગ, પછી સુબ્રમણ્ય જયશંકર એ સવર્ણ, અર્જુન મુંડા આદિવાસી, સ્મૃતિ ઈરાની સવર્ણ, પિયુષ ગોયલ સવર્ણ, ધર્મેન્દ્ર પ્રધાન સવર્ણ, પ્રહલાદ જોશી સવર્ણ, નારાયણ રાણે સવર્ણ, શિવાનંદ સોનેવાલ એક કદાચ ઓબીસી હોવાની શક્યતા ખરી, મુખ્તાર અબ્બાસ નકવી તો અત્યારે હમણાં છેલ્લું જે વિસ્તરણ થયું તે એમાં નીકળી ગયા છે। ત્યાર પછી વિરેન્દ્ર કુમાર એ એસસી, પછી ગિરિરાજ સિંહ સવર્ણ, જ્યોતિરાદિત્ય સિંધિયા તો એ સવર્ણ, રામચંદ્ર પ્રસાદ સિંહ સવર્ણ, અશ્વિન વૈષ્ણવ સવર્ણ, પશુપતિ કુમાર પારસ તો એ છે અનુસૂચિત જાતિ, ગજેન્દ્રસિંહ શેખાવત સવર્ણ, કિરણ રિજુ સવર્ણ, રાજકુમાર સિંહ સવર્ણ, હરદીપ સિંહ પુરી એ સવર્ણ, મનસુખ માંડવિયા એ સવર્ણ, ભૂપેન્દ્ર યાદવ એ ઓબીસી, મહેન્દ્રનાથ પાંડે સવર્ણ, પરસોત્તમ રૂમાલા સવર્ણ, કિશન રેડ્ડી સવર્ણ, અનુરાગ સિંહ ઠાકોર સવર્ણ। આ બધા કેબિનેટ મંત્રી છે। આટલા કેબિનેટ મંત્રીમાં તમે જુઓ તો એક પણ તમને ગુજરાતમાંથી કોળી નહીં દેખાય, બે કણબીને દેખાશે, પરસોત્તમ રૂપાલા અને મનસુખભાઈ માંડવિયા। ગુજરાતમાં જેની સૌથી મોટી વસ્તી છે એ ઓબીસી માં, એ તમે જુઓ તો ત્યાં એનું કેબિનેટમાં એનું સ્થાન જ નથી। એમાં સૌથી મોટી કોળી વસ્તી ગુજરાતમાં, તો કોળી સમાજને તો એ લોકોએ હાવ બાદબાકી જ કરી નાખી। ત્યાર પછી રાજ્ય કક્ષાના જે મંત્રી હોય ને, સ્વતંત્ર જેને હવાલો કરીએ આપણે, કે જેની સ્વતંત્ર હવાલો હોય એટલે એની પાસે જેમ ગુજરાત સરકારમાં જેમ કેન્દ્ર સરકારમાં હોય, તો એવા બે મંત્રી છે, એક રાવ ઇન્દ્રજીત સિંહ અને ડોક્ટર જીતેન્દ્ર સિંહ। એ સિવાયના રાજ્ય કક્ષાના જે મંત્રીઓ છે એ બધાની ઉપર કેબિનેટ મંત્રી, તો એની અંદર આપણા એસસી અને એસટી અને ઓબીસી ના મૂકી દીધા છે કે ફક્ત જેમ ગુજરાત સરકારની અંદર આપણે જોયું ને કે ગાડી બંગલો મળે, પ્રધાન બધું મળે, પણ એની પાસે કોઈ નીતિ વિષયક નિર્ણય લેવાની કોઈ શક્તિ ન હોય। એની યાદી ઘણી લાંબી છે,
એમાં ભાજપ વાળાનું કહેશે કે ભાઈ એના નામે આટલા ઓબીસી ના આપ્યા ને આટલા એસસી ના બનાવ્યા, પણ એનો કોઈ અર્થ નથી ને. જેની કેબિનેટ કક્ષાના મંત્રી હોય તો એની પાસે શક્તિ હોય ને, એ કેબિનેટ મિટિંગમાં જાય, નીતિ વિષયક નિર્ણયો લે. તો આ જે ટોટલી મંત્રીમંડળની આપણે યાદી જોઈ, કેન્દ્ર સરકારની અંદર વિચાર કરજો, અત્યાર સુધી પ્રધાનમંત્રીની જે વડાપ્રધાન ની યાદી આપણે જોઈએ ને, તો એક વખત એમની દેવગોડા એ ઓબીસી, જેને આપણે કહીએ ને કે ઓબીસી વડાપ્રધાન બન્યા હતા. એ સિવાય એક પણ વખત કોઈ ઓબીસી વડાપ્રધાન બન્યા નથી. અને આ આપણી હકીકત છે, આપણી સામે દસ્તાવેજી પુરાવો છે. ઘણી વખત આપણા કોળી સમાજને એમ થાય કે ડોક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા તો છે ને ત્યાં કોળી સમાજના, પણ એ રાજ્ય કક્ષાના મંત્રી છે, એના ઉપર એક કેબિનેટ મંત્રી, તો એનો શું મતલબ? માણસ પાસે શક્તિ ક્યારે મળે? તો એના કરતા તમે વસ્તીના પ્રમાણમાં તમે જોવો ને, તો આપણે તો કેટલા અડધોઅડધ ઓબીસી ના, જે 50% કેબિનેટ મંત્રીઓ ઓબીસી ના હોવા જોઈએ, એના બદલે માં 1-2 એસસી ના 14% જેટલા હોવા જોઈએ, આદિવાસી ના હોવા જોઈએ. પણ એ બધાના નમૂના એક રાખે એટલે એ લોકો ખુશ થઈ જાય. બાકીનું બધું 15% વાળા જે છે, તો આ લડાઈ છે ને એ 85 વિરુદ્ધ 15% વાળાની છે. 85% વાળા એમ સમજે કે અમારી સરકાર છે, અમારા સંસદીઓ છે, પણ એ સંસદીઓ ને એવા મજબૂર બનાવે કે એમને ઈચ્છા હોય ને કે ભાઈ ઓબીસી કે એસસી કે એસટી માટે બોલે, તો પણ નથી બોલી શકતા. કેમ કે સરકારની નીતિ એવી હોય, તો એમાં કઈ કરી શકતા નથી. તો આ હકીકત છે આપણી સામે. આ બાબતે આપણે ધર્મસિંહભાઈ થાપાના એની પાસેથી આપણે જાણીએ કે ધર્મસિંહભાઈ, તમારું શું કહેવાનું છે? કેન્દ્ર સરકારની અંદર જે દિલ્હી છે, તો ત્યાં તો આપણું પ્રતિનિધિત્વ છે જ નહીં, તો તમે શું કહેવા માંગો છો કે આ પરિસ્થિતિ ઓબીસી એસટી એસટી ક્યાં સુધી સહન કરશે અને શા માટે આવું થાય છે? વસ્તી આપણી વધારે, મંત્રીઓ દરેક પાર્ટીના માલિકો જે શાસક તો જેને પાર્ટી બધી સરળ બનાવી છે, તો જ્યારે ઉચ્ચ રાખવામાં આવે તો એ પેલા જે મનુસ્મૃતિ મુજબ સવર્ણોને તે ઉપર રાખવામાં આવશે. આપણે લોકસભાની વાત કરીએ 1952માં, તો લોકસભામાં કુલ પદ સભ્યોની સંખ્યા 499, એમાં બ્રાહ્મણ સંસદોની સંખ્યા 173 હતી. હવે તમે વિચાર કરો કે 3% વસ્તી 1952 ની વાત કરું તો એની 35% વસ્તી થઈ છે. એ રીતે 1957માં 490 લોકસભાના સંસદ સભ્યની સંખ્યા હતી, તો એમાં 230 બ્રાહ્મણોની સંખ્યા હતી, એટલે 17% થયા. 1962 ની વાત કરીએ તો 510 લોકસભામાં સભ્યોની સંખ્યા હતી, એમાં રીતે 210 ની વાત કરીએ 41% થયા. એવી રીતે 1967માં 523 192, 37%. 1971માં 523 માં 178, અને 1977 ની વાત કરીએ 542 માં 117 એટલે 25%, અને 1980માં 513 માં 190. આ રીતે આ બધી પાર્ટીના માલિકો બ્રાહ્મણ છે. એટલે લોકસભા અને રાજ્યસભા, તો જેવી લોકસભામાં પરિસ્થિતિ છે એવી તો રાજ્યસભામાં પરિસ્થિતિ છે. તો આજે રાજ્યસભાની વાત આવું જ પરિણામ છે. દરેક જગ્યાએ બ્રાહ્મણોની સંખ્યા ગણી લઈએ તો 3% ની ખરેખર તો 216 હોય, તો એ 200 એટલે 3 એટલે 6 ગણા, 3 તેરી 6, 200 ની આજુબાજુ હોય. તો બ્રાહ્મણોની સભ્યોની સંખ્યા 70% છે. 1957 ની 60 ની સુધી ગણીએ ને તો લોકસભા રાજ્યસભામાં બ્રાહ્મણનું વર્ચસ્વ છે. પછી અટલ બિહારી વાજપેયીની જે વાત કરીએ બ્રાહ્મણોનું, કેન્દ્રીય કેબિનેટ મંત્રી કુલ પદ 19 હતા, 19 માંથી 10 તો બ્રાહ્મણો હતા, એટલે બ્રાહ્મણો 53% વસ્તી થઈ. કેન્દ્રીય રાજ્ય તથા નાયબ મંત્રીની 49 સંખ્યા, એમાંથી 34 સંખ્યાની છે. એવી રીતે સેક્રેટરી, એડિશનલ સેક્રેટરી, જોઈન્ટ સેક્રેટરી 500 ની સંખ્યા પદ હતી, તો બ્રાહ્મણોની 310 સંખ્યા છે, એટલે 62% વસ્તી થઈ. ગવર્નર, લેફ્ટનન્ટ ગવર્નરની કુલ પદ 70% હતી, તો 13 એમાં બ્રાહ્મણો, એટલે 48%. જાહેર સાહસોની મુખ્ય કારોબારી 58, તો 91 બ્રાહ્મણો. એટલે આવી રીતે આપણે
તો ઉચ્ચ પદો ઉપર મારે આગળ તો લાંબુ લિસ્ટ છે. આજે કેન્દ્રીય કેબિનેટ મંત્રીની વાત કરીએ કે મંત્રીઓના સચિવોની વાત કરીએ કે દરેક જગ્યાએ બ્રાહ્મણનું વર્ચસ્વ 61% સુધી છે. અને નરેન્દ્ર મોદીની ભાજપા સરકારની વાત કરીએ તો 24 મિનિસ્ટરોમાંથી ઓબીસીનું એક પણ મિનિસ્ટર નથી કેબિનેટમાં. અને કુલ 24 મિનિસ્ટરમાંથી બ્રાહ્મણ 9 છે, રાજપૂત 3 છે, અન્ય સવર્ણ 5 છે, વાણિયા 3 છે, મુસ્લિમ 1 છે, અનુસૂચિત જાતિ 2 અને અનુસૂચિત જાતિ 1, એટલે ઓબીસી તો 0 છે. એટલે રાજકીય રીતે તો જોઈએ ને તો ઓબીસી એસસી એસટી નું જે વસ્તીના પ્રમાણમાં પ્રતિનિધિત્વ હોવું જોઈએ સંવિધાન મુજબ, એ આ સવર્ણોની અને શાસક જાતિઓ તો કોઈ આપવાના જ નથી. એટલે જ્યાં સુધી ઓબીસી એસસી એસટી અને 85% બિન બ્રાહ્મણ અને બ્રાહ્મણની લડાઈ વર્ષોથી આપણા લોકો લડતા આવ્યા છે અને આપણું હડપ કરતા આવ્યા છે. દરેક પાર્ટીના માલિકો 3% વાળા છે, 97% લોકોનો હડપ કર્યા છે. એટલે જ્યાં સુધી આપણે લોકો રાજકીય તાકાત નહીં બતાવીએ ત્યાં સુધી આ લોકોની દયા ઉપર જઈશું, ભીખ ઉપર જઈશું તો આપણે જૂઠ-મૂઠ ખાવા મળશે. એટલે વ્યવસ્થા પરિવર્તન પાર્ટી ઓબીસી એસસી એસટી ના અધિકારો માટે લડવા નીકળી છે, રાજકીય તાકાત વધારવા નીકળી છે. આજે મતની તાકાત લોકશાહીમાં શું હોય એ પણ ઓબીસી એસસી એસટી અને કોળી સમાજ બતાવવા નીકળી છે. જ્યાં સુધી ગુજરાતની વાત કરીએ તો કોળી સમાજ મોટો સમાજ છે. તો આજે 2022ની જયારે વિધાનસભાની વાત કરીએ તો કોળી સમાજને 16% ટિકિટ મળી છે, જયારે કડવા લેવાની બેને અલગ અલગ 59 ટિકિટ મળી છે. આ રીતે રાજકીય રીતે ટિકિટની વહેંચણી કરવા આ જ તે સવર્ણો કહેવાય છે. અને આપણા લોકો એક ટિકિટ હાટું ભીખ માંગે છે. અરે જે સમાજમાં રાજ કરવાની શક્તિ પડી હોય તો રાજકીયનું નિર્માણ ન કરીએ. આજે કાશીરામ સાહેબ યુપીમાં જો બીએસપી આપણા બહુજનોને જગાડીને બનાવતા હોય તો આપણે ગુજરાતમાં શા માટે આપણા લોકોને જગાડીને ગુજરાતની ગાંધીનગર આપણે ગાડી પર ન બેહાડવા જોઈએ? ક્યાં સુધી આ લોકોની દયા પર જીવવાનું? એટલે આપણા મત છે તો રાજ તો આપણું થવું જોઈએ. હવે જે લોકોની તાકાત નથી ધારાસભ્ય એક ગામમાં સરપંચ બનવાની અને આપણા મતથી દરેક પાર્ટીના માલિક બને સરકાર બનાવ્યા પછી આપણને લાચાર રાખે છે. તો આ લાચારી જો છોડવી હોય અને બહુજનોનું હિત કરવું હોય તો આપણે પોતાની રાજકીય તાકાત વધારવી પડે. એટલે વ્યવસ્થા પરિવર્તન પાર્ટી મેદાનમાં એ માટે જ આવી છે કે આપણા મત છે તો બીજાનું રાજ શા માટે, અને આપણે એની પર ભીખ ઓલા પર જીવન. એક મતની તાકાત શું છે, શાસન આપણું હોય તો શું કરીએ કે આજે એ લોકોનું રાજ છે એટલે કોને હું આપવું અને કોને હું ન આપવું, ક્યાં કાપવા, એ બધું નક્કી કરી નાખે છે. હમણાં તમે સિમનભાઈ સાહેબે વાત કરી કે 340 આઈએસ છે, એક પણ પરીક્ષા આપ્યા પાસ કરી લીધા છે. 31 સચિવો છે, એક પણ પરીક્ષા નથી આપી પાસ લીધા, બધા સવર્ણો છે. અને આપણે 16 બારીથી આ લોકોને નોકરીઓ આપવા મળ્યા છે. આપણા ઓબીસી એસસી એસટી ના છોકરાઓ રાજનીતિ એક પરીક્ષા મહેનત કરે છે, પણ આપણા ભાગની નોકરીઓ જે આ લોકો ખાઈ રહ્યા છે માત્ર આપણા મતથી સરકાર બનાવી ખાઈ રહ્યા છે. તો આવા જે સવર્ણો છે, જાતિઓ છે, એને આપણે ઉખેડીને ફેંકી દઈશું અને આપણું રાજ આવવું જોઈએ. ખૂબ ખૂબ આભાર ધર્મસિંહભાઈ, તમે સરસ મજાની વાત કરી. હવે આપણે છે ને બીજા એક જ વિષય કે ભાઈ આપણું પ્રતિનિધિત્વ કે ભાગીદારી ત્યાં છે નહીં, મત આપણા છે. તો જે ભારતનું જે બંધારણ છે ને એમાં સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય આપવાની જે પ્રસ્તાવના આમુખમાં જ વાત કરી છે. તો નથી પ્રતિનિધિત્વ, આપણા લોકો મજબૂર છે ત્યાં જઈ ધારાસભ્ય કે સંસદ સભ્ય બને પણ કોઈ કામ નથી કરી શકતા. તો એના પરિણામ શું આવ્યા એ પણ આપણે જાણવું પડે ને. કે દાખલા તરીકે જે લોકો શાસન કરે છે એ બધા જો પ્રમાણિક હોત તો આપણને કોઈ પણ પ્રધાનમંત્રી બને, કોઈ પણ કેબિનેટ મંત્રી બને, આપણને કાંઈ વાંધો નથી. એનામાં કોઈ ભેદભાવ વાળી નીતિ ન હોય. દરેક સમાજનો ઓબીસી એસસી એસટી સવર્ણ બધાનો એક સરખો વિકાસ થાય, બધાને આર્થિક ન્યાય મળે, રાજકીય ન્યાય મળે, સામાજિક બધાને ન્યાય મળે તો આપણને કાંઈ વાંધો નહોતો.
ઉત્તમ એ શાસન હોય, પરંતુ તમે જુઓ ને તો એ બન્યું છે કે નથી બન્યું એ આપણે જોઈએ. તો આજે આપણી ભાગીદારી નથી, આપણા લોકો ત્યાં જે કઈ કરી નથી શકતા, એનું પરિણામ એ આવ્યું કે આપણે પેલું જોયું કે સંસદ અને વિધાનસભા ઉપર એ લોકોનો કબજો છે. લોકશાહીનો બીજો સ્તંભ છે એ ક્લાસ 1 અધિકારીઓ, આઈએસ, આઈપીએસ, આઈઆરએસ અને આઈએફએસ, આ અધિકારીઓ, તો એ બધો એ લોકોના હાથમાં છે. ઓબીસી ના તો તમે જોવો ને તો 52% થી વધારે વસ્તી, પણ 4 થી 5% જેનું પ્રતિનિધિત્વ. એસસી એસટી નું આપણા ઓબીસી કરતા વધારે પ્રતિનિધિત્વ છે. સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના જજ તમે જોવો ને તો એક રેડા ખેડા કોક એસસી કે ઓબીસી નો મળે, બાકી બધા સવર્ણોના. ટીવી મીડિયા, જે લોકશાહીનો ચોથો સ્તંભ છે, અને લોકોને અન્યાય થાય તો ટીવી મીડિયા છે સતત એનું કામ કે લોકોને સત્ય દેખાડે કે આ લોકોને અન્યાય થાય છે, તો એ ટીવી મીડિયા છે એ ટોટલી એના ઉપર સવર્ણોનો કબજો છે. તો આપણા હાથમાં શાસન નથી, આ એના ગંભીર પરિણામ આવ્યા ખરાબ. તમે જુઓ ને તો વડાપ્રધાનમાં કે ભાઈ આ આપણી વસ્તી આટલી બધી છે 75 થી 85%, છતાં આપણે શાસક નથી, એટલે કે ભાગીદારી નથી. એના પરિણામ તમે જોયો. આઈએસ ઓફિસરનું આપણે કીધું ભાઈ કેટલા છે, તો નથી. હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ તો નથી, આપણા મીડિયા પર કબજો નથી. જે બંધારણમાં પ્રસ્તાવનાની અંદર લખ્યું છે કે આર્થિક ન્યાય, હવે દેશમાં 10,000 ઉદ્યોગપતિ તમે લ્યો અને એનો સર્વે કરજો તો એક પણ તમને ઓબીસી, એસસી અને એસટી નહીં મળે. એનો મતલબ દેશની મોટા ભાગની સંપત્તિ છે ને એ 15% વાળા પાસે લગભગ 95 થી 97% સંપત્તિ છે, અને 85% વાળા પાસે માંડ 3-4% સંપત્તિ છે. આ હકીકત છે. તો એ મંડળ કમિશનનો જે અમલ છે એ આઝાદીથી જે આપણને ઓબીસી ને અનામત મળવી જોઈતી હતી એ નથી મળી. એનું કારણ કે આપણા લોકો શાસક નથી પહેલેથી. એના હિસાબે અત્યારે સૌથી પીડિત હોય ને દેશની અંદર તો ઓબીસી માં આવતા કોળી, ઠાકોર સહિત જે 146 જ્ઞાતિ છે ને, સૌથી વધારે નુકસાન એનું છે. એસસી એસટી ના જેવા ગમે એવા ધારાસભ્યો કે સંસદ સભ્યો, પણ એ તો વસ્તીના પ્રમાણમાં છે, એમાંથી એક ઘટી નહીં શકે કેમ કે એનું રિઝર્વેશન છે. પણ ઓબીસી ને તો વસ્તીના પ્રમાણમાં એક પ્રતિનિધિ નથી, અને જે છે થોડા ઘણા એ બોલી શકતા નથી. તો એના હિસાબે મંડળ કમિશનનો જે રિપોર્ટ છે એનો અમલ નથી થયો. આજની તારીખે એની જે બધી ભલામણો છે ને એ ભલામણનો અમલ નથી થયો. ફક્ત 2 ભલામણનો અમલ થયો છે, બાકીની બધી ભલામણો એમનામ બાકી છે. તો એ અન્યાય જ છે ને. તો અન્યાય વિરુદ્ધ આપણા ધારાસભ્યો કે સંસદ સભ્યો નથી બોલી શકતા, એની મજબૂરી છે. જાતિ આધારિત વસ્તી ગણતરી એ આપણી આઝાદીથી માંગણી છે, એ નથી પૂરી થતી. ખાનગી જેટલી આપણી જે સરકારી કંપનીઓ હતી ને સરકાર હસ્તક, એ બધાનું ખાનગીકરણ આ લોકોએ કરી નાખ્યું. બીએસએનએલ છે, રેલવે, એરપોર્ટ, પેટ્રોલિયમ કંપની, એટલે કે આપણું આરક્ષણ બધે ખતમ થઈ જાય. તો એ ખાનગીકરણ કર્યું તો એની સાથે ખાનગીમાં આરક્ષણ ન લાગુ કર્યું. એનો મતલબ ઓબીસી, એસસી, એસટી ની જે આરક્ષિત સીટ છે, અનામત વાળી સીટ છે, એ ખતમ કરી. તો આપણી નોકરીઓ ખતમ થાય અને આપણા જ ધારાસભ્યો, સંસદ સભ્યો એ બેઠા હોય એમાં સહી કરે. આ પરિસ્થિતિ છે. એ લોકો નથી બોલી શકતા, એ હકીકત છે. એક સમાન અને ફ્રી શિક્ષણ આપણે દેશમાં કહીએ કે એક સમાન અને ફ્રી શિક્ષણ, તમે જોવો તો એ નથી. કારણ કે આપણી સત્તા નથી, આપણી ભાગીદારી નથી. દેશમાં એક સમાન બધાને ફ્રી આરોગ્ય સેવા તો એ નથી. આપણા રાજ્યપાલ ઓબીસી એસસી કેટલા, તો તમે જોવો તો ક્યાંક કોક રેડો ખેડ્યો એ લોકોના જે મનોવાદી વિચારધારાના ગુલામ હોય તો એ હશે, બાકી તો નહીં હોય, નહીં જોવા મળે. આપણા યુનિવર્સિટીમાં કુલપતિ કેટલા, તો લગભગ તમે જે સર્વે છે ને તો ઓબીસી ના ખાલી 6 કુલપતિ છે, એક એસસી નો અને એસટી ના તો કદાચ છે જ નહીં. 73% કુલપતિ છે ને સવર્ણના છે. કેન્દ્ર સરકારમાં નોકરીઓની ભાગીદારી કેટલી, તો ઓબીસી ની સૌથી વધારે 8.37% છે ખાલી. એસસી ની 12.6% છે. એનો મતલબ કે એસસી ની વસ્તી 14%, છતાં એનું પ્રતિનિધિત્વ વધારે છે અને ઓબીસી નું ઓછું છે. તો આ ઓબીસી નો ભાગ કોણ ખાઈ જાય? એસસી એસટી ને તેના વસ્તીના પ્રમાણમાં મળે છે. તો ઓબીસી નો ભાગ એ સીધી વાત છે કે 15% વાળા ખાઈ જાય સવર્ણો, અને છતાં આપણે લોકો ખુશ. જે બાકીની બધી નોકરીઓ છે એમાં તમે ઓબીસી ની ભાગીદારી કેટલી તમે જોવો તો દરેક જગ્યાએ તમને 4%, 5%, 5%, 6%, 12% એવી રીતે બધા વર્ષ મુજબના આંકડા છે એટલી જોવા મળે છે તમને. વિદેશી કચેરી હોય ને એમાં જે એલચી કે રાજદૂતમાં કોઈ દિવસ તમે કોળી ના જોઈએ, ઓબીસી ના જોઈએ, એસસી ના જોઈએ?
નહીં હોય. એ બધું એના હાથમાં છે, તો એ જ ગોઠવે બધું. બોર્ડ નિગમમાં આપણી જોજો વસ્તીને પ્રમાણમાં ભાગીદારી નહીં મળે. અમુક એવા હશે પછાત વર્ગના બોર્ડ ને કોળી ઠાકોર બોર્ડ ને એમાં અમુક જગ્યાએ આપી દે, બાકી બધું એ લોકો ખાઈ પીને જલસા કરે. ભાગીદારી ડાયરેક્ટ સચિવની ભરતી 15 વર્ષ સુધી જે લોકોએ આઈએસ અધિકારી તરીકે નોકરી કરી હોય પછી સચિવ બને, એ સચિવમાં ડાયરેક્ટ ભરતી શરૂ કરી. બંધારણમાં એવી કોઈ જોગવાઈ જ નથી. અને એમ જેટલા ભર્યા અત્યાર સુધીમાં એ બધા ઓબીસી કે એસસી કે એસટી એમાંથી એક નહીં, બધા સવર્ણ. બંધારણમાં તો આવી કોઈ જોગવાઈ જ નથી. તો આપણા હક અને અધિકાર છીનવાઈ રહ્યા હોય અને છતાં આપણા સંસદ સભ્યો એક શબ્દ બોલી ન શકે, તો એ કેટલા મજબૂર હશે તમે વિચાર કરજો. અત્યાર સુધી આપણને અન્યાય થાય, અત્યાચાર થાય, આપણી બેન દીકરી ઉપર બળાત્કાર થાય, આપણા હક અને અધિકાર છીનવાઈ જાય. LRD નું આંદોલન વખતે ખબર હોય તો ઓબીસી એસસી એસટી ની છોકરીઓ ગાંધીનગરમાં આંદોલન કરતી હતી. ક્યાં સુધી? કેમ કે શાસનમાં આપણે ભાગીદારી નથી, આપણી પાસે સત્તા નથી. જેની પાસે પાવર હોય ને, આપણા મંત્રી હોય પણ એની પાસે પાવર નથી. એ બહેનો જયારે લગભગ 3, 4 કે 5 કે 6 મહિના એને આંદોલન કર્યું, તાળ તડકો ઠંડીમાં હેરાન થતી હતી. આપણા ઓબીસી ના એસસી ના એસટી ના એક પણ ધારાસભ્યને એક મંડપ નહોતા નખાવી શક્યા. એની કેટલી એની મજબૂરી તમે જો આમ બીજી રીતે કઈ તો એની ઓકાત કેટલી, એની હેસિયત કેટલી કે એક મંડપ નહોતા નખાવી શક્યા આપણી દીકરીઓને. ઈડબ્લ્યુએસ આરક્ષણ લાગુ કરી દીધું, બંધારણમાં કોઈ જોગવાઈ નથી, છતાં 3 દિવસની અંદર. તો આપણા લોકો, આપણા સંસદ સભ્યો એમાં પણ એક શબ્દ બોલી નહોતા શક્યા. ઈડબ્લ્યુએસ આરક્ષણથી સૌથી વધારે નુકસાન તો ઓબીસી નથી. તમે જો ને તો જે આર્થિક રીતે નબળા જે ગરીબ છે સવર્ણોમાં, એ કેટલી 5 થી 7% વસ્તી હશે, તો એનો 10% આરક્ષણ આપી દીધું. એસસી એસટી ના વસ્તીના પ્રમાણમાં મળે છે. ઓબીસી ની જે વસ્તી 52 થી લઈને 60% સુધી છે, એના ખાલી 27%. તો એના માટે કોઈ બોલતું નથી કે ભાઈ 5% વાળાને તમે 10% આપી દો, અને 52 થી 60% જેની વસ્તી છે એને શા માટે 27%? તો આપણી સરકાર હોય તો આવું બને ખરું? ન બને. અને છતાં આપણે એમ કહીએ કે અમારી સરકાર છે, તો જે ઓબીસી એસસી અને એસટી ના જે પેજ પ્રમુખ થી લઈને તાલુકા સદસ્યો, જિલ્લા સદસ્યો, કોર્પોરેટર, ધારાસભ્યો, સંસદ સભ્યો, એને આ બધી જવાબદારી એની છે. આપણે આપણી જવાબદારી નથી કે ઓબીસી ના એસસી અને એસટી ના આ બધા પ્રતિનિધિ છે, એક પણ વ્યક્તિ એના વિરુદ્ધ કેમ નથી બોલતા? જેની ચૂંટણી આવે એટલે એના પક્ષ માટે મત અર્પણ. તો આપણા સમાજના હક અને અધિકાર કેટલા છીનવાઈ જાય એ તો જોતા નથી. તમે જોવો તો બિન અનામત આર્થિક જે શૈક્ષણિક આર્થિક વિકાસ નિગમ બનાવ્યું ને, ગુજરાત અનરિઝર્વ એજ્યુકેશનલ એન્ડ ઇકોનોમિકલ ડેવલપમેન્ટ કોર્પોરેશન, જેને કહે કે સવર્ણો માટેનું એક નિગમ બનાવ્યું, એનું બજેટ તમે જોજો. અને પછાત વર્ગના 7-8 મોટા બધા જે નાના નિગમ છે, કોળી ઠાકોર ને સફાઈ કામદાર નિગમ ને માલધારી નિગમ ને એસટી નું નિગમ ને એસટી નું નિગમ, આ બધા પછાત વર્ગના નિગમનો સરવાળો કરો તો એના કરતા જે સવર્ણોનું નિગમ છે એનું બજેટ વધારે તમને જોવા મળશે. સરકાર એની છે, આપણે જોઈએ કે મોસાળ હોય ને માં પીસવા વાળી હોય, આ એના જેવું છે. અને એ મોઢાની વાત નથી. તમે આની વેબસાઇટ છે ગુજરાત સરકારની, એ વેબસાઇટમાં તમે જઈને જોશો તો એના માટે કેટલી બધી સ્કીમ છે. એમને 6 લાખની આવકની મર્યાદા, અને એ જ એસસી અને એસટી ને 2.5 લાખની શિષ્યવૃત્તિ જોતે તેને 2.5 લાખની મર્યાદા. આ અન્યાય કહેવાય, છતાં કોઈ બોલતું નથી. હમણાં ધર્મસિંહભાઈ દાપાએ કીધું ને કે આ પરિસ્થિતિ છે. અત્યારે જ ધારાસભાની ચૂંટણી માથા ઉપર છે, તો કોને કેટલી ટિકિટ આપી? ધર્મસિંહભાઈ તમને વાત કરી કે ભાઈ એની જે પ્રથમ યાદી હતી ને ભાજપની, એમાં 49 ઓબીસી છે. હવે ઓબીસી ની વસ્તી કેટલી? તો કે 52% થી વધારે છે. તો મિનિમમ 50% તો ઉમેદવાર હોવો જોઈએ. તો 160 માંથી 80 હોવા જોઈએ, એના બદલે 49. જયારે કણબી છે એ એની વસ્તી 8 થી 10%, તો એના 40 સીટ. એસસી એસટી ના તો વસ્તીના પ્રમાણમાં આપવી પડે, તો એ છૂટકો નથી. તો એનો મતલબ કે ઓબીસી નું જે ભાગ છે એ ખાઈ કોણ જાય છે? એને ટિકિટ કોને વધારે મળે છે? સીધી વાત છે, 15% વાળા સવર્ણોને વધારે મળે છે. તો આ આપણા લોકોએ સમજવું પડશે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે લખનૌમાં એક એનું ભાષણ 1948માં એને કીધું હતું કે પછાત વર્ગના તમામ લોકો એસસી એસટી અને ઓબીસી, તમે શા માટે ભેગા નથી થતા? ભેગા થઈને શા માટે શાસક નથી બનતા? તમારી પાસે બીજું કાંઈ નથી, તમારી પાસે ફક્ત માથા છે, મત છે. તમે બધા જ્યાં સુધી ભેગા નહીં થાવ ત્યાં સુધી તમે સત્તાની અને સત્તા તમારા હાથમાં નહીં આવે તો તમારા જે હક અને અધિકાર તમારે જોઈએ તમને નહીં મળે. તો આ 1948
48માં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કહી ગયા છે, અને બંધારણમાં એમણે જે આપણને મતનો અધિકાર આપ્યો ને, એ બીજાને રાજા બનાવવા નથી બનાવ્યો, આપણે ખુદ રાજા બનવા માટે આપ્યું. આપણા લોકો એ વાત ભૂલી જાય છે કે આપણે તો અમે ફલાણા ચૂંટણી અત્યારે છે, તમે જોજો એ લોકોએ નક્કી કર્યું છે ભાઈ અમે ભૂપેન્દ્રભાઈ પટેલને મુખ્યમંત્રી બનાવવાના છીએ. તો આપણા ઓબીસી ના એસસી માં આવતા બધા જે માનો કે કોળી ઠાકોર આ બધી જે જ્ઞાતિઓ છે મત આપશે કે નહીં આરામથી? ખબર છે કે એ લોકો આપણા મુખ્યમંત્રી નથી બનાવવાના, તો શા માટે એને આપે છે? એની સાથે જ રહી છે. કોંગ્રેસ વાળા જાહેર નથી કર્યું, પણ એનો અનુભવ છે કે અત્યાર સુધી એ પણ નથી બનાવતા. આમ આદમી પાર્ટીએ તો જાહેર કરી જ દીધું છે કે અમે કોળીને મુખ્યમંત્રી નથી બનાવવાના. તો આ હકીકત છે. माननीय काशीराम साहब एक सरस मजा नहीं कि भाई जिसको हमको मुफ्त में खाने की आदत હોય છે એ કભી ક્રાંતિ નહીં કરી શકતી. એટલે તમને રેવડી આપે કે આટલું આ ફ્રી ના આ ફ્રી, એ ફ્રી નથી. જે આપણા હક અને અધિકાર આપો તો અમારી પાસે પૈસા આવશે, અમે ચાલતા થશું, અમારી પાસે આ બધી જે ફ્રી સ્કીમ નથી જોતી. એટલે એ કાશીરામ સાહેબ કે જેને મફતનું ખાવાનું ટેવ પડી ગયું ને એ કોઈ દિવસ ક્રાંતિ ન કરી શકે. અને આ સમાજ જે શાસક સમાજ ન હોય ને એ એની પેઢી એટલે કે એની દીકરીઓ ક્યારેક સુરક્ષિત ન રહી શકે. કાશીરામ સાહેબે એક સરસ મજાની વાત કરી હતી કે જે શાસક સમાજ હોય ને એના કોઈ દિવસ માર ખાવાનો વારો નહીં આવે. તમે જુઓ ને તો આખા દેશની અંદર ઓબીસી ની દીકરીઓ, એસસી ની દીકરીઓ, એસટી ની દીકરીઓ ઉપર દરરોજ તમે બાળાત્કારના કિસ્સા તમને જોવા મળશે. આપણા અત્યાચાર અન્યાચાર એવા કિસ્સા જોવા મળશે. શા માટે? કે આપણે શાસક નથી. શાસક હશું ને તો સવર્ણના લોકો તમારા બૂટની વાદળી બાંધવા તૈયાર થશે. એવું માનનીય કાશીરામ સાહેબે કીધેલું. જ્યાં જ્યાં ઓબીસી ના મુખ્યમંત્રી બન્યા છે અને એમને ક્રાંતિ કરી છે અને એવું દેખાડી. અત્યારે વર્તમાનમાં તામિલનાડુના મુખ્યમંત્રી છે એમ કે સ્ટાલિન. નીટની અંદર ઓલ ઇન્ડિયા કોટામાં ઓબીસી ના આરક્ષણ જ નહોતું. વિચાર કરજો. આ સરકાર આપણી 5 થી 6 હજાર સીટ ખાઈ ગઈ. એક શબ્દ કોઈ ધારાસભ્ય કે કોઈ સંસદ સભ્ય નથી બોલ્યા. એમ કે સ્ટાલિને કોર્ટમાં ગયા, કેસ કર્યો, જીત્યા અને કેન્દ્ર સરકારની સામે લડ્યા અને એને ઓલ ઇન્ડિયામાં નીટમાં આરક્ષણ, મેડિકલની અંદર આપણા છોકરાઓ ભણી શકે ને એમાં આરક્ષણ અપાયું. આજે ઈડબ્લ્યુએસ વિરુદ્ધ અત્યારે એની સતત જંગ ચાલુ છે, કોર્ટની અંદર લડાઈ. એમ કે સ્ટાલિને તામિલનાડુમાં ઈડબ્લ્યુએસ એટલે કે જે આર્થિક રીતે નબળા લોકોને આરક્ષણ આપ્યું જ નથી કે ભાઈ અમારે અહીંયા છે જ નહીં કોઈ, એને જરૂર નથી. ઓબીસી ને એસટી ને એસટી ને ભેગા થઈને 69% વર્ષોથી આરક્ષણ આપે છે. કેમ કે ત્યાં ઓબીસી મુખ્યમંત્રી છે, ઓબીસી ની સરકાર છે. આ ચમત્કાર થઈ શકે. તો આપણા લોકો આ વિચારવું પડશે કે આપણી સરકાર, આપણા નેતા જ્યાં સુધી નહીં બને ત્યાં સુધી આવી મુશ્કેલી રહેવાની. અત્યાર સુધી એક જ વખત ઓબીસી ના પ્રધાનમંત્રી બન્યા હતા એચડી દેવગૌડા. એ વખતે મને યાદ છે છાપામાં કટિંગ આવ્યું હતું કે બ્રાહ્મણોનું પ્રતિનિધિ મંડળ દેવગૌડાને મળવા ગયું હતું કે ભાઈ અમારો મંત્રી એક બનાવો. અત્યારે હમણાં આપણા મંત્રીમંડળની યાદી જોઈ ને બધા સવર્ણો જ છે. ત્યારે ઓબીસી ના એ વડાપ્રધાન હતા, એને લગભગ બ્રાહ્મણો કોઈને એક કેબિનેટ મંત્રી જ નહોતા બન્યા. તો આ આટલો ફરક પડે. આપણા વડાપ્રધાન હોય, આપણા મુખ્યમંત્રી હોય, એની પાસે પાવર હોય. તો સીધી વાત છે કે દુનિયામાં તમે જો કોઈ પણ કંપની પાસે તમારી પાસે 50% થી વધારે શેર હોય તો તમે માલિક કહેવાય. અને આપણે ઓબીસી પાસે તો 52% થી વધારે શેર છે. વિચાર કરો, 52% થી વધારે હિસ્સો છે, છતાં એ સૌથી વધારે ગુલામ છે અત્યારે. તો આ વસ્તુ આપણે સમજવી પડશે કે દેશમાં સૌથી વધારે જો અત્યારે પાછળ રહી ગયો હોય ને કોઈ પણ રીતે, સામાજિક, રાજકીય અને આર્થિક રીતે, તો એ ઓબીસી સમાજ છે. પ્રતિનિધિત્વ એનું ઓછું છે. એસસી એસટી ને તો આરક્ષણ છે એટલે એના વસ્તીના પ્રમાણમાં આપે છે. ભલે એ બોલી નથી શકતા, અન્યાય થાય તો ચૂપ બેઠા છે, પણ ઓબીસી માં તો એ નથી. આર્થિક રીતે આપણે કઈ નથી. તો આ હકીકત છે. તો આપણી સાથે કેબી બાબરિયા જોડાયેલા છે. એક ભાઈ વલ્લભભાઈ કટારિયા, તમને મારો અવાજ સંભળાય છે કે નહીં? અચ્છા, તો એક હું તમને જીવતો દાખલો આપું, જીવન. કે અમે ગુજરાતના એક આપણા ઓબીસી ના કોળીના ધારાસભ્ય એને આ બધી વાત કરતા હતા. તો એમણે કીધું કે તમારી વાત સાચી છે કે અમે ઓબીસી કે આપણા હક અને અધિકાર વિશે નથી બોલી શકતા. જો અમે બોલીએ ને તો અમને અમારું હાઈકમાન્ડ છે એ ઠપકો આપે અને તમને કેમ કે અમારે જે પક્ષની નીતિ હોય ને એની વિરુદ્ધ અમે કાંઈ ન બોલી શકીએ. એ ધારાસભ્ય અત્યારે ચૂંટણી લડે છે એટલે એનું નામ નથી બોલતા, પણ એ ધારાસભ્ય શું કીધું એ વલ્લભભાઈ
કટારિયા ને એમાં બધા સાથે હતા. તો એ વલ્લભભાઈને કહું કે તમે કહો એ ધારાસભ્ય શું ભૂલ્યા હતા? હલો, નમો બુદ્ધાય. હવે દેશની અંદર સૌથી વધારે વસ્તી ઓબીસી સમાજની છે, અને હું માનું ત્યાં સુધી સૌથી સૂતેલો સમાજ હોય તો ઓબીસી સમાજ છે. એમાં આપણે જ્ઞાતિવાદ કરીને આપણા સમાજના રાજનેતાઓને ચૂંટતા હોઈએ છીએ, પણ આ જે છે એમને જે ચૂંટીએ છીએ તે માત્ર ને માત્ર બોલવામાં વાક છટામાં પાવરફુલ હોય છે. એટલે આપણને એમ થાય કે ભાઈ આપણે કોઈ આપણા સમાજમાં સમસ્યા નહીં રહે, પણ બંધારણનું ઝીરો જ્ઞાન હોય છે. આમની પાસે એક પણ પ્રકારનું જ્ઞાન નથી હોતું. પોતે સમાજના કોઈ પણ જાતના સમાજ ઉપર અત્યાચાર થતા હોય, અન્યાય થતો હોય તો અવાજ નથી ઉઠાવી શકતા, કારણ કે તેમની ટિકિટ કપાવવાની તેમને ભય રહેતો હોય છે. હું નામ નહીં દઉં, કેટલું બંધારણનું એમને જ્ઞાન હોય છે. અનામતની વાત તો અલગ રહી, બાબા સાહેબે શું શું કીધું એ વાત અલગ રહી. હવે એક અમે ધારાસભ્ય સાથે હતા, મીટિંગ લેવા ગયેલા સમાજ જાગૃતતા માટેની, તો એમને વાતમાં અમે કહેલું બરોબર, એ વખતે ક્રિમિલિયર આવેલું જે સાવ ઇનલીગલી ક્રિમિલિયર છે. તો એ ધારાસભ્યને અમે વાત કરી કે આ ક્રિમિલિયર આવ્યું એ આપણા ઓબીસી સમાજ ને કોળી સમાજ માટે બહુ નુકસાનકારક છે. બંધારણમાં આવી કોઈ જોગવાઈ નથી કે જે ને ઓબીસી અનામતનો લાભ લેવો હોય તો એના વાલીની આવક મર્યાદા એટલી હોવી જોવે. આવું એને વાત કરી તો એને એવું કીધું કે ચિમનભાઈ મને આ વખતે ગાંધીનગર જવા દો, હું કાઢી નાખી શીખે ક્રિમિલિયર. એટલે હું હોય એમને મૂળા ગાજર મૂળા સમજતા હશે કે જેને ખેંચી નાખે. અરે તમે જે આ 3% ગુલામી કરો છો, ત્યાં તમે વાત ખાલી સમાજની નથી રાખી શકતા કે મારા સમાજને અન્યાય થાય. એક બીજું કે ઓબીસી સમાજના જાગૃત જો કોઈ નેતા હોય અને એને તમે ચૂંટો બંધારણીય જ્ઞાન વાળા, આપણે દેખાદેખીમાં જે મતદાન કરીએ છીએ માત્ર ને માત્ર વાત ચટા ઉપર, એને કારણે આપણા સમાજને આપણે એક મોટી ખાઈમાં ધકેલી રહ્યા છીએ. 1991 માધવસિંહ સોલંકીની સરકાર આવી, એને 27% અનામત આપણને આપી. બીજું કે એની મંત્રીમંડળમાં એક પણ સવર્ણને એને સ્થાન નહોતું આપ્યું, કેબિનેટ થી માંડી રાજ્ય કક્ષાના. જો આપણો ઓબીસી સમાજનો આપણા કોળી સમાજના મુખ્યમંત્રી બને તો હંમેશા સમાજનું પહેલા વિચાર છે. એટલે અને બીજું એક કે હમણાં જે ચિમનભાઈની વાત કરતા હતા, 10% ઈવીએસ જે સુપ્રીમ કોર્ટે કાયદેસર બનાવ્યું, પહેલા જે આપણે 54% વસ્તીના આધારે માંગતા હતા તો એવું કહેતા હતા કે 49% થી ઉપર અનામત આપી ન શકાય. તો આ 49% અનામત તો હતી જ તે, તો આ 10% ક્યાંથી આપ્યું, કેમ આપ્યું? તો ઇનલીગલી નથી. પ્લસ દેવા વાળા છે એની બેન્ચમાં 5 સવર્ણો છે, એક પણ ઓબીસી નથી, એસસી એસટી નથી. તો એ તો એના સમાજનું જ ખેંચવાના છે, સ્વાભાવિક છે. તો આપણે જે ગુલામ પાર્ટીમાં હોય, ભલે કોળી સમાજનો હોય કે અન્ય ઓબીસી સમાજનો હોય, એવા ગુલામને નહીં ચૂંટો. જાગૃત ધરમસિંહભાઈ જેવા ઉમેદવાર હોય કે જે તમારી બંધારણમાં કોઈ પણ જગ્યાએ અન્યાય થતો હશે, અત્યાચાર થતો હશે તો આપણી સાથે ઉભા રહેશે, આપણા માટે અવાજ ઉઠાવશે. તો આ ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે. આ તકે હું દરેક સમાજના ઓબીસી સમાજના જાગૃત યુવાનો, ખાસ કરીને યુવાનોને વિનંતી કરીશ કે આપણે આપણા ઓબીસી સમાજની હકની જે વાતો કરતા હોય, નહીં કે ગુલામ હોય, એવા ગુલામોને મત નહીં આપશો. ભલે આપણો ઉમેદવાર આજ હારી જાય, પણ જો તમે બધા એક સાથે મતદાન કરશો, આવતીકાલે જરૂર આપણો નેતા ધારાસભામાં, સંસદમાં જશે, આપણો અવાજ ઉઠાવશે, આપણને થતા અત્યાચાર અન્યાય સામે અવાજ ઉઠાવી આપણને ન્યાય મેળ અપાવશે, એની મને વિશ્વાસ છે. નમો બુદ્ધાય. વલ્લભભાઈ તમારો અવાજ કપાય છે થોડોક. અચ્છા,
વલ્લભભાઈ, હાલો, ધનજીભાઈ, તમને તો અવાજ સંભળાય છે ને? હા, તમારો અવાજ સંભળાય. અચ્છા અચ્છા, ઓકે. અચ્છા, કબીર બાબરિયા આપણી સાથે જોડાઈ રહ્યા છે. આવે છે, બરોબર છે. આટલી આપણે જે બધી રેકોર્ડ જોયો, આધાર પુરાવા જોયા, તો બાબરિયા સાહેબને હું પૂછું છું કે બાબરી સાહેબ, ઓબીસી એસટી ના મત 75 થી 85%, સવર્ણોના મત 15%, છતાં એ લોકો શાસક કેમ બને છે? શું સરકાર બ્રાહ્મણ વાણિયા કે કણબી પાટીદારની પેઢી છે? આ બાબતે તમારું શું કહેવાનું છે? પેઢીમાં આપણે કેમ આપણા લોકો નોકરી કરતા હોય, તો એ બાબતે તમારું ચીમનભાઈ અવાજ નથી આવતો. ચીમનભાઈ અવાજ નથી આવતો, અવાજ કપાય છે. અચ્છા, બરોબર છે, એટલે સવાલ સમજી શકાતો નથી. અચ્છા, હું બીજું કઈ બોલું છું, સંભળાય છે મારો અવાજ કપાય છે, પ્રશ્ન નથી સમજી શકાતો. તો નહીં, તૂટી જાય છે અવાજ. આ બાબતે તમારું શું કહેવાનું છે? બોલો ને, તમારો અવાજ તો આવે છે, તમે વાત કરવાની શું? અવાજ નથી. તમારો અવાજ આવે છે. આમાં નેટવર્કમાં કંઈક પ્રોબ્લેમ હોય ત્યારે ઘણી વખત એવું થાય, પણ તમારો અવાજ આવે છે, એટલે તમે બોલવાનું શરૂ કરો. નેટવર્ક પુઅર થઈ ગયું છે. ચાલુ કરું ને. એટલે આજે જે આ પરિસ્થિતિ જે ચાલી રહી છે, એનું જે કારણ જે છે એ આપણા એમપી એમએલએ લોકો છે. આપણા એમપી અને એમએલએ એવું જ સમજે છે કે અમે ધારાસભ્ય બની જઈએ એટલે આપણું રાજ આવી ગયું, એ રીતની એની માનસિકતા હોય છે. તેઓ બંધારણનો પૂરો અભ્યાસ કરતા નથી, અને કોઈ કરે છે તો એમનામાં હિંમત નથી કે તેઓ એમની જે છે પાર્ટીની સામે અવાજ ઉઠાવી શકે. આજે દેશની અંદર ધારાસભ્યો બનેલા છે, સંસદ સભ્યો બનેલા છે, એસસી એસટી ના રાષ્ટ્રપતિ પણ બનેલા છે, મુખ્યમંત્રી પણ બનેલા છે, પરંતુ જે ભાગીદારી આપવી જોઈએ એ ભાગીદારી આપી શકતા નથી. તો આજે શિવરાજસિંહ ચૌહાણનો તમે આપણે એક ઉદાહરણ લઈએ, મધ્યપ્રદેશના તેઓ મુખ્યમંત્રી છે, છેલ્લા 15 વર્ષથી તેઓ મુખ્યમંત્રી છે, ઓબીસી ના મુખ્યમંત્રી છે, અને છતાં પણ તેઓ ઓબીસી ને અનામત આપી શકતા નથી. તેઓ જયારે હતા ત્યારે 13% જ ઓબીસી ની અનામત હતી. હમણાં કોંગ્રેસે થોડો સમય ત્યાં શાસન કર્યું, 27% કરી, પરંતુ ઓબીસી ના જે નેતાઓ જે છે એ એમની હિંમત દેખાડી નથી શકતા, અને પદ મેળવી લેશે, પરંતુ પદ મેળવ્યા પછી તેઓ પાવર વાપરી શકતા નથી, કારણ કે તેમને પાવર વાપરવાનો અધિકાર નથી. એમને ખુરશી ઉપર બેસાડવામાં આવે છે. ખુરશી ઉપર બેસાડ્યા પછી શું નિર્ણયો લેવા, એ નિર્ણયો લેવાની સત્તા એમની પાસે નથી. એમને એવો વહેમ હોય છે કે હું મુખ્યમંત્રી છું, પરંતુ એમના આકાઓ જ્યાં સુધી જે નીતિઓ નક્કી કરે એ પ્રમાણે એને હુકમો કરવા પડે છે, એ પ્રમાણે એમણે નિર્ણયો લેવા પડે છે. ગુજરાત હોય કે ભારત હોય, દેશમાં જે વ્યવસ્થા ચાલી રહી છે એ આખી જાતિવાદી વ્યવસ્થા ચાલી રહી છે. આપણા પ્રયત્નો છે વ્યવસ્થા પરિવર્તન જન આંદોલન, વ્યવસ્થા પરિવર્તન પાર્ટી એ એવી પાર્ટી છે જે એમ કહે છે કે આ જાતિવાદ ખતમ થવો જોઈએ અને તમામ જાતિઓને એમનો હિસ્સો મળવો જ જોઈએ. જ્યાં સુધી આ દેશની અંદર રહેતી તમામ જાતિઓને તમામ જગ્યા પર એમનો હિસ્સો જ્યાં સુધી નહીં મળે, ત્યાં સુધી આ દેશમાં એક બીજી જાતિઓ સાથે વૈમનસ્ય વધતું જશે, વેરભાવ વધતો જશે, અને એ દેશની માટે જે છે, દેશની શાંતિને પણ જે છે એ ડહોળવાનું મોટું કામ કરશે. એટલે આ જે શાસકો જે છે 3% વાળા, જે લોકો જે આખા દેશની શાંતિને પણ ખતરામાં મૂકી રહ્યા છે,
આખા દેશની જે પરિસ્થિતિનું જે નિર્માણ થયું છે ત્યાં 2-3% લોકોની જે છે એ જે બીજાનો હિસ્સો ખાઈ જવાની જે એની માનસિક વૃત્તિ છે એના હિસાબે આજે આ દેશની પરિસ્થિતિ આવી ઊભી થઈ છે. આ દેશમાં વિખવાદ જાતિ વચ્ચેનો છે એનું કારણ પણ એ લોકો જ છે, કારણ કે તેઓ દેશના તમામ સમાજને હિસ્સો આપવા માંગતા નથી. જો સગા ભાઈઓ જે છે એ સગા ભાઈઓને પણ જો સરખો હિસ્સો ન મળે, સરખી ભાગીદારી ન મળે તો ભાઈઓ વચ્ચે પણ સંઘર્ષ થાય છે, ઝઘડાઓ થાય છે. તો દેશની અંદર જે છે એ ધન સંપત્તિ જે છે એની અંદર તમામ સમાજનો છે એ હક હિસ્સો હોવો જોઈએ. હવે આજે અમારી મુવમેન્ટ જે છે અમે ચલાવી રહ્યા છીએ કે ભાઈ 100 में 90 शोषित है, शोषितों ने ललकारा है, धन धरती और राजपाट में 90 भाग हमारा है, 10 का शासन 90 पर नहीं चलेगा, नहीं चलेगा. जब तक हम ये व्यवस्था निर्माण नहीं करेंगे तब तक ये लोग जो है अपनी मानसिकता बदलने वाले नहीं है. अगर हमारे पास वोट है तो हम 10 का शासन हमारे पे क्यों चलने दे, क्यों हमारा शासन नहीं लाए. तो अगर इस 74 साल से हमारे लोग जो है वो आंदोलन कर रहे हैं, उसके सामने आवाज उठा रहे हैं, पार्लियामेंट में भी हमारे कई लोग जागरूक जो MP MLA है वो लोग, लेकिन वो वहां आवाज तो उठाते हैं लेकिन उसकी पार्टियां जो है वो उसकी बात मानती भी नहीं है. कोई उठाता है तो हमें OBC जो SC ST जो है उसको खुद को जो है वो अपनी पार्टी निर्माण करके हमारा शासन लाना चाहिए और तभी जो है हम देश के सभी देशवासियों जो है उसको अपना हिस्सा दिला पाएंगे, भागीदारी दिला पाएंगे. और जब हम भागीदारी दिलाएंगे तो मुझे नहीं लगता कि देश के अंदर कोई जो है वो जातिवाद के वजह से जो एक दूसरी जातियां जो एक दूसरे के प्रति जो वेर भाव रखती है वो सब खत्म हो जाएगा, भाईचारा का निर्माण होगा. तो हम चाहते हैं कि देश में सभी लोग इस देश के अंदर मिलजुल के रहे. अपना हिस्सा जो वो तभी हो पाएगा जब सभी जातियों को अपना हिस्सा मिले और लोकशाही में जो है वो सभी को हिस्सा मिलना ही चाहिए. और हम इसी दिशा में काम कर रहे हैं और ये काम पूरा करके रहेंगे. હવે મારો અવાજ આવે છે? हाँ આવે છે. અચ્છા ઓકે તો ધર્મસિંહભાઈ ધાપાને મારે પૂછવાનું છે કે ધર્મસિંહભાઈ આ સરકાર છે એ શું બ્રાહ્મણ વાણિયા કે કણબી લોકોની માનો કે ગુજરાત સરકાર છે એની પેઢી છે. આપણા લોકોના કોળી સમાજના તમે જો ને તો કોઈ એની કિંમત જ નથી રહેતી. તો એના મત આ OBC ના SC ને ST ના મફતમાં જ મળતા હોય એવું એ લોકો માનતા હશે. એનું કારણ કે વસ્તીના પ્રમાણમાં એ લોકો ભાગીદારી આપતા જ નથી. તો આ બાબતે તમારું શું કહેવાનું છે કે મત આપણા વધારે છે અને એ લોકો સરકાર આપણા મતે બનાવે અને પછી આપણા જ લોકોને સામે ન જોવે, તો એ બાબતે ધર્મસિંહભાઈ તમારું શું કહેવાનું છે? એમાં એવું છે કે આપણે આજે આ બધી ગુજરાતમાં રાજકીય પાર્ટીના માલિકો કોણ છે, કઈ જાતિના છે, આપણે મત આપી તો કોનો રાજ આવે છે એ રાજકીય જાગૃતિ ખરેખર તો લોકોને આપણે આપી જ નથી. એટલે જે લોકોએ પાર્ટી બનાવી છે અને માલિકોને ખબર છે કે અમે માલિક છીએ, પણ આપણા લોકો જ્યાં કામ કરે છે એને ખબર નથી કે અમારા માલિક છે. હવે કોઈ કંપનીના માલિક હોય અને હું ત્યાં 20 વર્ષ કામ કરું અને એવું એમ રાખું કે આ કંપનીનો માલિક હું છું, તો મારી ભૂલ છે ને. આજે કોંગ્રેસ હોય કે ભાજપ હોય કે આમ આદમી પાર્ટી હોય, એના માલિકો આ 2-3% વાળા છે અને 97% લોકો એને કામ કરે છે. હવે એને જે કામ કરે છે એને જૂટપૂટ આપે છે. એટલે આપણે જ્યાં સુધી પાર્ટીના માલિકો કોણ છે, અંગ્રેજો રાજ કરતા હતા ત્યારે આપણને ખબર હતી ભાઈ અંગ્રેજનું રાજ છે. પણ જ્યારે દેશ આઝાદ થઈ ગયા, સંવિધાન આવ્યું, લોકશાહી આવી અને લોકશાહીમાં જે લોકોએ પક્ષ બનાવ્યા
એ કઈ જાતિના બનાવ્યા એ આપણા લોકોને ખબર જ નથી. એટલે આપણા લોકોને એમ થાય કે અમારું રાજ છે, ધારાસભ્ય બની જાય, સાંસદ બની જાય, પણ એને ખરેખર ખબર નથી. જયારે આક્રોશથી આવે તને ખબર પડે કે અમારું હાલતું નથી. એટલે આ 2-3% લોકોએ તમામ પાર્ટીઓ બનાવી નાખી છે અને 97% લોકોના મત લઈને રાજ કરે છે અને સંવિધાનના વિરુદ્ધમાં કામ કરે છે. આજે સંવિધાનમાં કીધું કે પોતાનો હિસ્સો વસ્તી પ્રમાણે હોવો જોઈએ, પણ જે લોકોએ રાજ પક્ષ બનાવ્યા છે એ આપણા વિરુદ્ધના લોકોએ બનાવ્યા છે અને અત્યાચાર અન્યાયની ઓલાદુ છે. એ કોઈ દે સુધારવાના નથી. આપણે આપણા લોકોને સમજાવી કે ભાઈ આપણામાં જાજા છે તો આપણે રાજ કરવું જોઈએ અને જેનું રાજ હોય એની વ્યવસ્થા હોય. જે પક્ષ આજે રાજાશાહીમાં રાજ કરવું હોય તો સેના બનાવી પડતી હતી, લોકશાહીમાં જેને રાજ કરવું હોય પક્ષ બનાવવો જોઈએ. તો આ સુધી આપણા લોકોએ ગુજરાતમાં આપણો પક્ષ બનાવ્યો જ નહોતો, એટલે આપણા લોકો 2-3% વાળાના પક્ષમાં કામ કરતા હતા અને જે કરે છે હવે ત્યાં જાય તો એમ કેમ પ્રકારે કાંઈક ને કાંઈક એ ફસવી દે અને ઓલા કેમ બધાને નાશ નાખી દે, એમ આ લોકો આમ હલી શકતા નથી. પણ આપણે તો આઝાદ છીએ, આપણા લોકો માટે લડવું જોઈએ. જ્યાં સુધી આપણે આપણા લોકો માટે નહીં લડીએ તો આપણે પેલા અંગ્રેજોના ગુલામ બન્યા હતા, હવે આપણા સવર્ણોના આપણે ગુલામ બની જઈશું. આપણે ગમે એટલા 85% વાય કે 90% વાય, પણ આપણે જો એક એક કહેવાય ને કે વૈચારિક ક્રાંતિનું કામ નહીં કરીએ, કે આપણે એક કરવાનું કામ નહીં કરીએ, એ લોકોનું કામ છે આપણને તોડવાનું, આપણું કામ છે લોકોને જોડવાનું. જેમ આપણે લોકોને જોડવામાં સફળ થઈએ તો આપણું શાસન આવે, જો એ આપણને તોડવામાં સફળ થાય તો એનું રાજ આવે અને જેનું રાજ હોય એની વ્યવસ્થા હોય. તો કાશીરામ સાહેબે આપણને 85% વાત કરી છે અને સંવિધાનમાં જે આપણને બાબા સાહેબે સંવિધાનમાં આપણને વ્યવસ્થા આપી છે એ વ્યવસ્થા તોડવાનું કામ આ લોકો પાર્ટીના માધ્યમથી કર્યા છે. જેમ પાર્ટીઓ એની રાજ આવે એમ કામ કર્યા છે. જ્યાં જ્યાં આપણા પછાત સમાજની સરકારો છે ત્યાં આપણને પૂરેપૂરી અનામત મળે છે. મારી આગળ અમુક આંકડા છે કે આંધ્રપ્રદેશમાં આપણી ઓબીસીની અનામત કેટલી છે? 25%. બિહારની વાત કરીએ, ગુજરાતની વાત કરીએ તો મારી આગળ અમુક 1970 ની, 1965 ની, 1967 ની, 1967 ની, 1971 ની આપણી ઓબીસી ની અનામતની પરિસ્થિતિની વાત કરું. પંજાબમાં 0.5% હતી, આ 66 ની વાત કરીએ. એટલે જ્યાં જ્યાં ઓબીસીમાં જાગ્યો છે ત્યાં સત્તા પરિવર્તન થયું છે. એસસી એસટી તો આપણે હારે રહેવાના છે, પણ ઓબીસી એમાં મોટો ભાગ કોળી સમાજ છે ગુજરાતમાં, કોળી ઠાકોર. તો આપણે આપણા લોકોને જગાડવાનું કામ કરવું છે અને આપણા અધિકારો કોણ નથી આપવા માંગતા, આપણા મધ્ય સરકાર બનાવ્યા પછી આપણું કોણ ખતમ કરે છે એ શાસક જાતિઓ પણ બતાવી પડશે. જ્યાં સુધી આપણે આપણા લોકોને સમજાવવામાં સફળ નહીં થાય ત્યાં સુધી રોજ જે આપણે કહેવાય કે આ બધા રોગ છે તો રોગનું નિદાન કર્યા પછી એની સારવાર પણ કરવી પડશે કે આપણું હાલતું નથી, આપણા અધિકારો મળતા નથી, આપણી નોકરી ખવાઈ જાય છે, આપણી મા બેન પર અત્યાચાર થાય છે. આ તમામ જો સમસ્યાનું નિરાકરણ કરવું હોય તો સત્તા પર કબજો કરવો પડે. જેનું રાજ હોય એ કોઈ દે માર ન ખાય એમ આપણને બાબરી સાહેબે પણ સમજાવ્યું છે. અને આની પહેલા પણ અંગ્રેજોનું રાજ હતું તો અંગ્રેજો પર અત્યાચાર ન થતા. મુઠ્ઠી પર મોગલો આવ્યા, મુઠ્ઠી પર હુણ આવ્યા, એની પર કોઈ દે અત્યાચાર નતો, કારણ કે એનું રાજ છે. તો હાલમાં જે સવર્ણ જાતિઓ છે એ આપણા મધ્ય રાજ કરે છે, એની સમાજ કોઈ માર નથી ખાતી. તો આપણે પણ સમજાવવું પડશે કે આપણી સમસ્યા જો દૂર કરવી હોય તો આપણા મધ્ય આપણે રાજ કરવું જોઈએ. આપણા મધ્ય બીજાનું રાજ ન લાવવું જોઈએ. આપણી સિવાય કોઈનું રાજ જ ન હોવું જોઈએ. રાજ સિવાય કઈ વાત જ ન કરવી જોઈએ. બીજા ફીફા ખાંડવા જ ન જોઈએ. તમને 2 કિલો બાજરો આપી દઈશું ને તમને ફલાણું આપી દઈશું, આવી લોભાવણી સ્કીમમાં આપણે ન રહેવું જોઈએ. સંવિધાનમાં આપણને રાજા બનવાનો અધિકાર આપ્યો છે, દારૂ ભેજામાં મત બેસવાનો અધિકાર નથી આપ્યો. અને જે ધારાસભ્યોને વેચીને આમાં લઈ જાય આમાં લઈ જાય, આવા ગાદી આપણે જે થાય ને બદલું એને પણ આપણે ઓળખવા પડશે. ના બેચને વાલા સમાજ કા નિર્માણ કરને પડેગા. જે વેસાવાળો સમાજ છે આપણે બંધ કરવો પડશે અને સ્વાભિમાની લોકો સંઘર્ષ કરીએ છીએ. કાયરો તો સમાધાનમાં માનતા હોય છે. એટલે 1 વોટ અને 1 વેલ્યુ જે આપણને કાશીરામ સાહેબે એક મતની વેલ્યુ સમજાવી છે, 1 વોટ 1 વેલ્યુ,
આપણા મતની આપણે શું કિંમત કરીએ છીએ આપણે સમજાવી પડશે. એટલે આપણે ઘરે ઘરે આપણા લોકોને સમજાવવા પડશે કે આપણા મત ઝાઝા છે તો આપણું રાજ કરવું જોઈએ. ખૂબ સરસ. મારો અવાજ આવે છે ને? હા હા. અચ્છા, ધર્મસિંહભાઈ સરસ મજાની વાત કરી. આપણી વચ્ચે કેબી બાબરિયા છે. બાબરિયા સાહેબને હું એક સવાલ પૂછું છું કે આનો ઉપાય શું? ક્યાં સુધી આપણા લોકો આવી રીતે રાજકીય ગુલામી કરશે? અને ખાસ કરીને જે ઓબીસી, એસસી અને એસટી ના જે માનો કે પેજ પ્રમુખ છે, તાલુકાના સદસ્ય, જિલ્લાના સદસ્ય છે, કે કોર્પોરેટર છે, આ બધા મિત્રો એની પાર્ટીના ધારાસભ્યોને ચૂંટે કે સંસદ સભ્યોને ચૂંટવા માટે તનતોડ મહેનત કરે. હવે તમે જુઓ તો એ લોકો મુખ્યમંત્રી કોને બનાવવાના છે? તો કે સવર્ણને. તો આ જે કોર્પોરેટર છે, તાલુકા સભ્ય છે, પેજ પ્રમુખ છે, વોર્ડ પ્રમુખ છે, એને તમે શું સંદેશ દેવા માંગો છો કે તમે તો જે સરકાર આપણા હક અને અધિકાર છીનવે છે, આપણા બાળકોનું ભવિષ્ય બગાડે છે, એને તમે જીતાડવા માટે તમે ચૂંટાઈ ગયા, બરોબર, કોઈ વાંધો નહીં, પણ ધારાસભ્યો કે સંસદ સભ્યો કે જ્યાં ખરેખર પાવર છે, જ્યાં નીતિ વિષયક નિર્ણય લેવાય છે, ત્યાં તો આપણા લોકોને આપણી સરકાર ચૂંટાય એના માટે કંઈક કરવું જોઈએ. તો એ બાબતે કેબી બાબરી સાહેબ તમારે શું કહેવાનું છે? એનું નેતૃત્વ જે છે એ સમાજનો બુદ્ધિજીવી વર્ગ કરતો હોય છે. હવે એ બુદ્ધિજીવી વર્ગ જે છે એ એના સમાજ પ્રત્યે કેટલો ઈમાનદાર છે એના ઉપર એના સમાજની જે છે એ કેટલા લાભ અપાવી શકશે એનો આખો આધાર રહે છે. એના સમાજને કેટલો મજબૂત કરી શકશે એનો આધાર હોય છે. જો સમાજનો બુદ્ધિજીવી વર્ગ એની પાર્ટી પ્રત્યે ઈમાનદાર હોય અને સમાજ પ્રત્યે જો બેઈમાન હોય તો એ સમાજને ક્યારેય જે છે એ સાચી દિશામાં લઈ જઈ શકવાનો નથી. એ સમાજને ક્યારેય હક અધિકાર અપાવી શકવાનો નથી. એટલે હું સમાજના ઓબીસી સમાજ હોય, એસસી સમાજ હોય, એસટી સમાજ હોય, હું તમામ સમાજના બુદ્ધિજીવીઓને કહેવા માંગુ છું કે તમારે તમે સમાજનું નેતૃત્વ તમે જ કરો છો, બુદ્ધિજીવી વર્ગ જ કરે છે. તો એ સમાજની લાચારી દૂર કરવાનું કામ તમારું જ છે, બુદ્ધિજીવીનું જ છે. જો તમે સમાજ પ્રત્યે ઈમાનદારી નહીં રાખો તો આ સમાજની દુર્દશા જે છે એ આવી બગડેલી જ રહેશે. એટલે સમાજના બુદ્ધિજીવી વર્ગે એમની ઈમાનદારી જે છે એ સમાજ પ્રત્યે રાખવી જોઈએ. પાર્ટી જે છે એ પાર્ટીને પણ જે છે એની સામે પણ એને હિંમત દેખાડવી જોઈએ. જો એ બુદ્ધિજીવી વર્ગ જે છે એમાં ખાસ કરીને ઓબીસી એ જો થોડો સંગઠિત થઈને પણ જો એ હિંમત દેખાડે તો હું નથી માનતો કે કોઈ પણ પાર્ટીઓ જે છે એ એમની વાત ના માને કે એમને દબાવી શકે. પરંતુ બુદ્ધિજીવી વર્ગ જે છે એ શરૂઆત કરતો નથી. પરંતુ આપણે જેમ જેમ સમાજને જાગૃત કરતા રહીશું, બુદ્ધિજીવીઓને જાગૃત કરતા રહીશું, એમ એમનામાં હિંમત આવતી જશે. અને એક દિવસ એવો આવશે કે તેઓ 100% જાગશે અને બહુજનો શાસન પર કબજો કરશે. અને જે લોકો આ હક અધિકારો નથી આપી રહ્યા એમને ઉખેડીને ફેંકી દેશે એવો મને પૂરો ભરોસો છે. ખૂબ ખૂબ સરસ વાત કરી કેબી બાબરિયા. મિત્રો, જે લાઈવ કાર્યક્રમ છે ને એ ફેસબુક ઉપર કાયમ પડ્યો રહેવાનો છે. તો તમે જે મિત્રોએ શેર કર્યો છે તો બરોબર છે. તો તમારા જે મિત્રો હોય સાંજે બેઠા હોય ત્યારે એમને બધાને આ દેખાડો કાર્યક્રમ. ભાજપની કોંગ્રેસમાં હોય એમને પણ દેખાડો, આપમાં હોય એમને પણ દેખાડો કે આટલા આપણા હક અને અધિકાર એ એક પણ પાર્ટી બોલે છે ખરી? અત્યારે ચૂંટણી છે, એક પણ કોંગ્રેસ હોય, ભાજપ હોય કે આપ એમને કીધું છે કે ના અમારા ગુજરાતમાં અમારી સરકાર આવશે તો અમે મંડળ પંચનો પૂરો અમલ કરશું. બક્ષીપંથની મંડળ પંથની જેટલી જાતિ આધારિત વસ્તી ગણતરી કરાવી અને એની જેટલી વસ્તી છે એટલું આરક્ષણ આપશું, એવું એક પણ સરકાર કહી છે ખરી? કે એક સરકાર મીન્સ કે એક પણ પાર્ટી ચૂંટણી પહેલા એ લોકો શું આપે છે? અમે આ ફ્રી આપશું, આ ફ્રી આપશું. અરે એ ફ્રી નથી આપતા, તો આપણા ટેક્સના પૈસામાંથી આપવાના છે, એના કોઈના ખિસ્સામાંથી નથી આપવાનું.
આ તો એટલે છે ને કે ભાઈ ઘેટાને ઊનનો ધાબળો આપવાનો હોય તો ઘેટાને એને ઊન કાઢવું પડે, એના જેવું છે. આપણને જે ફ્રી આપે એ આપણે ટેક્સ ભરી એમાંથી જ આપવાના છે. એના બદલે આપણા આ હક અને અધિકાર આપે તો ટોટલી જે ઓબીસી સમાજ છે, એસસી સમાજ છે, એસટી સમાજ છે, એ સામાજિક, શૈક્ષણિક, આર્થિક એ રીતે એની પ્રગતિ થાય. તો એમ કેમ કોઈ એક પાર્ટી નથી બોલતા? તમે વિચાર કરજો કે એક પણ પાર્ટી એમ નથી કીધું કે અમે જાતિ આધારિત વસ્તી ગણતરી, એક પણ પાર્ટી એમ નથી કે સમાનને ફ્રી શિક્ષણ કરશું, એક પણ પાર્ટી એમ નથી બોલી કે અમે ઓબીસી ને વસ્તીના પ્રમાણમાં આરક્ષણ આપશું. તો ધરમસિંહભાઈ તાપા, તમારે આ બાબતમાં શું કહેવાનું છે? આપણા જે ઓબીસી, એસસી અને એસટી ના મતદારો છે એમને તમારો શું સંદેશ છે? જે અનામત વિરોધીઓ છે એને તમામ પાર્ટીઓ બનાવી છે. હવે જેને અનામત વિરોધીઓ એને પાર્ટી બનાવી એનું રાજ આવે તો આપણે એને આગળ કેવી આશા રાખીએ? કોઈ આપણે બકરાની ધોકવાય અને સિંહને આપણે એને આ બકરાની ધોઈને હાથવા મોકલીએ તો ખરેખર બકરા હાંસે ખરા એકને ખાઈ જાય. એમાં અનામત વિરોધીઓ પાર્ટી બનાવી છે એટલે કોઈ દિવસ આપણને વસ્તીના પ્રમાણમાં આપણને અનામત મળવાની નથી. ઓબીસી, એસસી, એસટી ને ખાસ કરીને આપણે 75 વર્ષથી આપણે જાગવું જોઈએ. તો આપણે હવે ન જાગીએ તો આપણે અક્કલ મઠા કહેવાય. આજે 75 વર્ષમાં આપણે નથી આપ્યું તો આપણે એને માગવું ન જોઈએ, એને આપણે કામ જ ન કરવું જોઈએ. જયારે આપણે અંગ્રેજોને નીતિઓ આપણે ભગાડી શકતા હોય તો આ 3% લોકોને આપણે ન ભગાડી શકીએ? આપણે એને કામ કરીએ છીએ એટલે તાકાત વાળા છે, આપણે એને કામ કરવાનું બંધ કરી દેવું જોઈએ તો ઓટોમેટિક આજે ઓબીસી, એસસી ની એટલી બધી વસ્તી છે બરોબર, એમાં આપણા લોકો એજન્ટ તરીકે અહીંયા કામ કરે છે એટલે આપણી અનામત નથી મળતી. નકર ઓબીસી, એસસી થઈ જાય તો કોઈના બાપની તાકાત નથી કે આપણે એક પણ નોકરી ખાવાની કોશિશ કરે. એટલે અનામત વિરોધી પાર્ટીમાં આપણે કોઈ દે કામ કરવું ન જોઈએ. તમે સરસ વાત કરી ધરમસિંહભાઈ. મારો એક બીજો પ્રશ્ન છે કે માનો કે આવો કાર્યક્રમ આવી બધી વાત સાંભળીને ગુજરાતમાંથી કોઈ ઓબીસી કે એસસી કે એસટી ની વ્યક્તિ છે એને એવું મનમાં થઈ જાય કે નાના આમ પોતે સમાજ પ્રત્યેની લાગણી અને પ્રેમ જાગી જાય અને એમ થાય કે નાના મારે રાજનીતિમાં જવું છે, મારે લડવું છે આ ધારાસભામાં, તો એનો શું ઉપાય છે તમારી પાસે? માનો કે એને વીપીપી માંથી લડવું હોય તો એનો ઉપાય શું? એ તમે થોડું કહેજો ને આપણે ગુજરાતની જનતાને. મેં આને પહેલા કીધું હતું ને અત્યારે કહું છું કે ઓબીસી, એસસી, એસટી કે કોળી સમાજ, સમસ્ત કોળી સમાજના કોઈ પણ વ્યક્તિને જે આપણે રાજકીય રીતે અન્યાય કરે ગમે ત્યારે આવીને ખાલી એમ કહેવાનું કે ધરમસિંહભાઈ હું કોળી, ઓબીસી, એસસી સમાજનો છું, મારે એને લડવું છે, તો આપણે એને ટિકિટ દેવા તૈયાર થઈએ. આખા ગુજરાતમાં ક્યાંય પણ અને આખા ભારતમાં પણ કોઈ પણ જગ્યાએ આપણને ઓબીસી, એસસી, એસટી ને રાજકીય રીતે અન્યાય થતો હોય તો આપણે ગમે ત્યારે ટિકિટ દેવા તૈયાર છીએ. પણ ઈમાનદાર લોકો હોવા જોઈએ, બેઈમાન લોકો નહીં. કે આ કામ ઈમાનદાર લોકોનું છે. જેટલા ઈમાનદાર લોકો અહીંયા જોડાશે એટલું કામ આપણું વહેલું થાય છે. મેં તમને કીધું સાહેબ કે આજે કોંગ્રેસ, ભાજપ ને આમ આદમી પાર્ટીના માલિકો અનામત વિરોધીઓ તો છે જ તેના માલિકો, પણ આપણા લોકોને ખબર પડી જોઈએ કે ભાઈ એક વ્યક્તિ આગળ એકવાર મગાય, 2 વાર મગાય. આજે 75 વર્ષથી આ સવર્ણોએ પાર્ટી બનાવી નાખી છે અને એ બધા અનામત વિરોધીઓ છે. તો આપણા મતથી એને રાજ આવ્યા પછી આપણે માગવાનું? આપણે એવું કેમ ન વિચારીએ કે ભાઈ આપણે તો આપણી સરકાર બનાવીને આપણા જ લોકોને આપણે વસ્તીના પ્રમાણે કેમ ન આપીએ? કે મંડળ કમિશનનો અમલવારી પૂરેપૂરો કેમ ન કરીએ? કે આપણે ભીખ માગવાની? જે લોકો ભીખ માગીને સરકાર બનાવે એને થોડું આપણે માગવાનું હોય. એટલે રાજકીય તાકાત જો બનાવી તો આપણે એનો સાથ છોડી દેવો પડે. જેમ આપણે કેમ કીધું અંગ્રેજો ભારત છોડો, તો આપણે ઓબીસી એસટી વાળાને કેવું પડે કે આ સૌરવની પાર્ટી છોડો. ખૂબ સરસ. આપણી સાથે કેબી બાબરિયા છે. બાબરિયા સાહેબને હું એક સવાલ પૂછું છું કે આપણી પાસે રૂપિયા નથી, આપણે આર્થિક રીતે સક્ષમ નથી, બરોબર છે? આપણી પાસે છે જ નહીં, આપણી પાસે નથી ઉદ્યોગ ધંધા, આપણી પાસે નથી સરકાર, નથી આપણી પાસે સુપ્રીમ કોર્ટના આપણા જજ, આપણી પાસે છે ફક્ત એક માથા એટલે કે મતદારો. હવે એ મત આપણે જો ઓબીસી અને એસસી એસટી સમાજની પાર્ટીને આપવાના બદલે સવર્ણોને પાર્ટીમાં આપણે એ મત ટ્રાન્સફર કરશું અને એમાં જ આપણે એને સત્તા ઉપર લાવશું તો આપણો ઉદ્ધાર કોણ કરશે? તો એ બાબતે તમારે ઓબીસી, એસસી, એસટી ના જે આપણા સમાજના મતદારો છે એને શું કહેવાનું થાય કે તમારી પાસે ખાલી મત સિવાય બીજું કાંઈ નથી? આપણી પાસે મત છે, એ સિવાય આપણી પાસે કાંઈ નથી. તમને રૂપિયા આપીને એ લોકો તો છેતરી જશે કે આટલા રૂપિયા તમને આપીએ,
પોટલી આપે, મતલબ પાઉંભાજી ખવડાવે, ગાંઠિયા લાડવા ખવડાવે, તો એ તો એ બાબતે તમારું શું કહેવાનું થાય છે કે આપણા લોકો જે મતદારો છે આપણી પાસે મત સિવાય કાંઈ નથી, અને જો મત જ આપણે બીજાને આપી દેશું, બીજી પાર્ટીને, તો આપણો ઉદ્ધાર કોણ કરશે? ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે મતનો અધિકાર આપ્યો છે એનો આપણે ઉપયોગ જ્યાં સુધી નહીં કરીએ ત્યાં સુધી તો આપણો ઉદ્ધાર જ નહીં થાય. તો કેબી બાબરિયા સાહેબને વિનંતી કરું કે તમે એ બાબતે વાત કરો. કેબી બાબરિયા સાહેબ. ધર્મસિંહભાઈ તમે કહો, તમારું કહો, તમે વાત કરો. હા, એ પ્રશ્ન ફરીવાર મને કહો તો સાહેબ. હા, એટલે મારું કહેવાનું એવું છે કે આપણી પાસે મત સિવાય બીજું કાંઈ નથી, બરોબર? આપણી પાસે નથી ઉદ્યોગ ધંધા, એટલે કે આપણે રૂપિયાવાળા નથી. ચૂંટણીમાં જે અત્યારે ધારાસભાની ચૂંટણી લડવી હોય ને તો 40 લાખ રૂપિયાનો ઓફિશિયલી ખર્ચ કરવાની મર્યાદા છે. હવે આપણી પાસે 40 લાખ રૂપિયા હોય એ કોઈની ચૂંટણી ન લડે, એમ કે ખાઈ પીને જલસા ન કરું. તો એ લોકો પાસે તો રૂપિયા અઢળક છે. તો આપણા સમાજ પાસે નથી રૂપિયા, નથી આપણી પાસે સત્તા, નથી આપણી પાસે આખું જે વ્યવસ્થા તંત્ર છે, રાજકીય તંત્ર, એ પણ આપણી સામે જ છે. તો આપણી પાસે તો રહેવું હોય તો આપણી પાસે એક જ વસ્તુ છે કે આપણી પાસે માથા છે. તો એ માથા છે એ જો આપણે રાજકીય પાર્ટીમાં વેચી દેશું તો આપણો ઉદ્ધાર કેવી રીતે થશે? તો બાબરિયા સાહેબનો એ પાછા જોડાઈ ગયા છે, તો બાબરિયા સાહેબને વિનંતી કરું કે તમે તમારો શું સંદેશ છે ઓબીસી એસટી ના મતદારોને કે ભાઈ આપણી પાસે મત સિવાય બીજું કાંઈ નથી, અને જો એનો આપણે યોગ્ય ઉપયોગ નહીં કરીએ તો આપણો સમાજ ગુલામ જ રહેશે. આપણા બાળકોનું આવનાર ભવિષ્ય છે ને આ લોકો ખતમ કરી નાખશે. એ બાબતે તમારું શું કહેવાનું? હાલો, હા બોલો બોલો, અવાજ આવે છે. સવાલ રિપીટ કરજો ચિમનભાઈ. આપણી પાસે ફક્ત મત છે, એટલે કે માથા છે, બરોબર છે? એ સિવાય આપણી પાસે રૂપિયાની કોઈ શક્તિ નથી, બરોબર છે? આપણી પાસે સુપ્રીમ કોર્ટ કે ન્યાયતંત્ર નથી, આપણી પાસે સત્તા નથી, આપણી પાસે આખું વ્યવસ્થા તંત્ર આપણી સામે છે. તો આપણે મત છે એનો યોગ્ય રીતે ઉપયોગ નહીં કરીએ તો આપણો ઉદ્ધાર કેવી રીતે થશે? આપણી પાસે જે ફક્ત મત છે એ જો આપણે આ જે સવર્ણોની પાર્ટી છે એને આપી દેશું તો આપણો ઉદ્ધાર કેવી રીતે થશે? તો એ બાબતે તમારે ઓબીસી એસસી એસટી ના મતદારોને શું કહેવાનું છે? ઓબીસી એસસી એસટી ના મતદારોને એ રીતે સમજાવવા પડે કે ભાઈ મત આપણા છે, અને આ લોકો આપણા મતથી આપણા લોકોને ધારાસભ્ય બનાવે છે, પરંતુ ધારાસભ્ય બનાવ્યા પછી એમને પિંજરામાં કેદ કરી દે છે. તો આપણા લોકો ત્યાં ધારાસભ્ય જરૂર બને છે, પરંતુ એમને ત્યાં બોલવાની આઝાદી નથી, હક અધિકાર માંગવાની આઝાદી નથી, ભાગીદારી માંગવાની આઝાદી નથી. તો ત્યાં જઈને જે છે એ એમને ચૂપચાપ બેઠવાનું છે. એ લોકો જે કાંઈ એમને લાભ આપવાનો લાભ વ્યક્તિગત આપે છે, પરંતુ સમાજને લાભ આપતા નથી. તો આવી પરિસ્થિતિમાં જે છે એ જેમ જેમ આપણે શિક્ષિત લોકોને જાગૃત કરતા જઈશું એમ શિક્ષિત સમાજ જે છે એ એમાંથી જે છે એ નવી નેતાગીરી તૈયાર થશે, અને એ જ નવી નેતાગીરી જે છે એ ઈમાનદાર નવી નેતાગીરી નેતૃત્વ કરશે, અને એ નેતૃત્વ કરશે તો 100% હું માનું છું કે આપણે જે છે એ શાસન પર કબજો કરી શકશું. અને શાસન પર આપણે કબજો ના કરી શકીએ તો પણ એ જાગૃત અને ઈમાનદાર લોકો જે છે એ બીજી પાર્ટીઓમાં જઈને પણ એ લોકોને રાજ શાંતિથી નહીં કરવા દે, અને એ લોકો રાજ કરી પણ ના શકે. જો એની અંદર જો પાર્ટીઓની અંદર જો સમાજ પ્રત્યે ઈમાનદાર લોકો જો હોય તો આજે સમાજની અંદર ઈમાનદારી કેળવવી પડશે. જે દારૂ ભજીયા અને આર્થિક રીતે જે લાભ લઈ અને આપણા લોકોને આપી પ્રલોભનોમાં નાખી અને જે આ લોકો આપણો ઉપયોગ કરી રહ્યા છે એવા નેતાઓને આપણે ધુતકારવા પડશે, અને એવી નેતાગીરી તૈયાર કરવી પડશે. કાશીરામ સાહેબ જે રીતે કહેતા કે મુझे ना बिकने वाले समाज का निर्माण करना है, तो हमें भी ना बिकने वाले समाज का निर्माण करना होगा, और ना बिकने वाला समाज ही ना बिकने वाला नेता पैदा कर सकता है. और अगर हमारा समाज ही बिकाऊ रहेगा तो उसमें से जो नेता पैदा होंगे वो भी बिकाऊ ही होंगे.
तो सबसे पहले हमें ना बिकने वाले समाज का निर्माण करना होगा, और ना सब बिकने वाला समाज है वो ना बिकने वाला नेता पैदा करेगा, और ना बिकने वाला नेता निडर होगा, ईमानदार होगा, और वो कहीं पे भी होगा वो अपनी दहाड़ से सामने वाले के सामने आवाज रखेगा और वो हक अधिकार लेके रहेगा। और वो मैं नहीं मानता हूँ कि शासक जो है वो हमको नहीं दे सकता। अगर हमारी ताकत बढ़ जाती है तो शासक को भी झुकना पड़ता है और झुकेगा। आज पहले जो कांग्रेस जो थी, तो आज जो है वो कांग्रेस भी झुक रही है। पहले कांग्रेस जब माधव सिंह सोलंकी साहब ने जब 10% अनामत ओबीसी की थी, उसको बढ़ा के 27% की, तो कांग्रेस ने उसका रेजिग्नेशन ले लिया कि माधव सिंह सोलंकी साहब को बोला कि आप रिजाइन करो, आप राजीनामा दो, आप कैसे वो 10% से 27% कैसे बढ़ा सकते हो ओबीसी की अनामत, वो हमको पूछे बगैर। तो उसका जो इस्तीफा जो कांग्रेस ने लिया था, तो आज वो कांग्रेस में वो स्थिति नहीं है कि वो ओबीसी का जो नेता है उसका इस्तीफा ले सके। क्यों? क्योंकि हमारे लोगों की आवाज अभी धीरे धीरे बुलंद होती जा रही है। तो गुजरात में वो परिस्थिति अभी निर्माण नहीं हुई है, लेकिन ओबीसी हक अधिकार जागृति अभियान, फिर ये व्यवस्था परिवर्तन जन आंदोलन, ये जो सब मूवमेंट जो चल रही है, ये हमारे लोगों की जो है वो आवाज जो है वो आवाज बुलंद करने की जो मूवमेंट है, वो हमारे लोगों को जो है वो ईमानदारी की ओर बढ़ाने की, हक अधिकार की जागृति बढ़ाने की मूवमेंट है। तो मुझे लगता है कि आने वाले 4-5 साल के अंदर गुजरात में पूरा माहौल बदल जाएगा। बुद्धिजीवी वर्ग जो है वो जो हक अधिकार उसको नहीं मिला है उसकी उसकी पूरी उसको जानकारी मिल जाएगी, तो उसमें से बिल्कुल ईमानदार नेता पैदा होंगे, और वो ईमानदार नेता जो है उसमें से बड़े नेता का जन्म कर देगा। और वही लोग जो है इस व्यवस्था जो चल रही है, जो 3% वालों की व्यवस्था, जो दूसरों का हिस्सा हड़प करने की, उसको वो खत्म करेंगे। और हमारी जो ये आने वाली जो पीढ़ियां है उसको, और ये बहुत जल्द मुझे लगता है कि अभी ये सोशल मीडिया के जमाने में ये व्यवस्था बदलने में ज्यादा समय नहीं लगेगा, और बहुत जल्द ही हमारे लोग, जो मैं देख रहा हूँ सोशल मीडिया के माध्यम से कि हमारे ओबीसी समाज जो हम बोल रहे थे कि वो सोया हुआ है, लेकिन पिछले 1-2 साल से मुझे दिख रहा है कि वो भी जाग रहा है। अभी तो सिर्फ उसको अभी जाग रहा है, तो उसको बस कैसे इसका सामना कैसे करे ये लोगों का, वो ही उसको जब पता चल जाएगा, और वो ताकत जब इकट्ठी हो जाएगी तो शासकों को भी झुकना पड़ेगा। 101% उसको झुकना पड़ेगा। अगर वो नहीं झुकेंगे तो उसकी सरकार भी हम गिरा सकते हैं। बिना सरकार में रहते हुए भी हम उसकी सरकारें नहीं चलाने देंगे, क्योंकि ये हक अधिकार ये कोई किसी की मेहरबानी से हमको नहीं मिले हैं। तो ये हक अधिकार जो है वो बंधारण में लिखे है, हमारा हक है, हमारा जो है वहां जो है लिखा हुआ हक है, उसको हम लेके रहेंगे, और बहुत ही जल्द वो लेके रहेंगे, ऐसा मुझे पूरा विश्वास है। ખૂબ ખૂબ આભાર બાબરી સાહેબ। ધ્રુવસિંહભાઈ ધપા, હવે આપણે કાર્યક્રમ પૂરો કરતા પહેલા એક છેલ્લો તમને સવાલ પૂછવું છે કે ગુજરાતની અંદર સૌથી મોટો કોળી સમાજ છે, અને કોળી સમાજની અગાઉ 2-3 મીટિંગો થઈ ગઈ હતી જ્યારે વિજયભાઈ રૂપાણીને બદલવાના હતા ને, કે ભાઈ પાટીદારો ભેગા થઈને કે ભાઈ અમારો કણબીનો જ મુખ્યમંત્રી જોઈએ, તો એ સરકાર ઉપર અસર, એની ધમકીની અસર થઈ અને એમણે કણબીનો બનાવ્યો મુખ્યમંત્રી। તો કોળી સમાજના લોકો ભેગા થયા હતા। હવે એમણે કીધું કે નહીં, કોળી નો થવો જો, અમારી સૌથી મોટી વસ્તી છે। તો કોળી સમાજનો મુખ્યમંત્રી તો ઠીક, એ લોકોએ એનો એક કેબિનેટ મંત્રી નો બનાવ્યો, જે કુરજીભાઈ હતા એને તે કાઢી નાખ્યા। તો કહેવાનો મતલબ હજી અત્યારે આ ચૂંટણી છે તો એક પણ પક્ષે એમ તો નથી કીધું કે અમે કોળીને મુખ્યમંત્રી બનાવવાના છીએ। તો ગુજરાતમાં કોળીનો મુખ્યમંત્રી એમ બને એમ તો સૌ કોળી સમાજ ઈચ્છે છે, જેની 30% વસ્તી છે। તો એ કોળી સમાજની ઈચ્છા પૂરી કરવી હોય, કોળી ઓબીસી નો મુખ્યમંત્રી બને
SC/ST ના 2 ઉપમુખ્યમંત્રી બને, એના માટે તમે શું વિચારો છો? એક વ્યવસ્થા પરિવર્તન પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે તમારું શું કહેવું છે? આજે મેં તમને પહેલા કીધું હતું કે ભાઈ પાર્ટીના માલિકો કોઈ દે આપણને ઉચ્ચ પદ ન જ આપે. કદાચ તાકાત વધી તો માધવસિંહ સોલંકી જેમ પદ આપે, પછી જયારે આપણે સંવિધાનમાં આપણે જોગવાઈ છે આપતી તો આપણું પદ લઈ લેશે. મારું કહેવાનો અર્થ એમ છે કે જયારે પાટીદારને મુખ્યમંત્રી બનવાની ધમકી આપી તો પાટીદાર આગળ અત્યારે સંપત્તિ છે, એકતા છે, અને આપણા સમાજે માંગણી કરી તો એને કારણ કે ખબર હતી કે આ લોકોને ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ ભાજપમાં ટિકિટો માંગે છે, તો એ ચાના બે જવાના છે. પણ વ્યવસ્થા પરિવર્તન પાર્ટી એકમાત્ર એવી પાર્ટી છે જાહેરમાં કહે છે કે અમારે કોળી સમાજનો મુખ્યમંત્રી જોવે છે અને SC/ST ના 2 નાયબ મુખ્યમંત્રી જોવે છે. તો જે કોળી સમાજનો મુખ્યમંત્રી બનાવવો હોય તો જે પાર્ટી બનાવવા માંગે એમાં જ કામ કરવું જોઈએ. હવે ઓલી પાર્ટી ચોખ્ખું કહે છે ભાઈ તમને કાંઈ નહીં દે, તો અહીંયા તળિયા સાંઠ વાળો સમાજ શું રહેવો જોઈએ? એટલે ખાસ કરીને આપણે એ લોકોને સમજાવવું જોઈએ ને કે ભાઈ અહીં તો તળિયા છાંટીએ છીએ. જે વ્યક્તિ વ્યવસ્થા પરિવર્તન પાર્ટી મેદાનમાં આવી છે, તો કોંગ્રેસ ભાજપ કે આમ આદમી પાર્ટીમાં OBC SC/ST ખાસ કરીને કોળી સમાજની વાત કરીએ તો કોળી સમાજની ન્યાય ઇજ્જત વધી છે. ક્યાંક ક્યાંક તો અમને ખબર છે કે ભાઈ છાપામાં હોય આવી ગયું હતું. તો આજે સમીકરણો બદલાઈ રહ્યા છે અને હું 104 પૂર્વની વાત કરું કે વ્યવસ્થા પરિવર્તન પાર્ટી મેદાનમાં આવી છે, નકર બંને કોંગ્રેસ ભાજપ બંને સીટો બ્રાહ્મણને આપતા હતા. તો જ્યારથી વ્યવસ્થા પરિવર્તન પાર્ટી મેદાનમાં આવી એટલે ત્યાં કોળી સમાજને ટિકિટ દેવાની ફરજ પડી છે. એટલે આગળ ઘણું બધું થઈ શકશે. આજે પાલતાણાની વાત કરીએ તો કોંગ્રેસે કોળી સમાજને ટિકિટ આપી છે, ભાજપે પણ કોળી સમાજને ટિકિટ આપી છે અને વ્યવસ્થા પરિવર્તન પાર્ટીએ પણ કોળી સમાજને ટિકિટ આપી છે. તો વ્યવસ્થા પરિવર્તન પાર્ટી મેદાનમાં આવ્યા પછી જે કોળી સમાજના લોકો ખરેખર એની કઈ વેલ્યુ નહોતી, પણ વ્યવસ્થા પરિવર્તન પાર્ટીએ એ લોકોની ઇજ્જત વધારી છે. તો થેન્ક્સ વ્યવસ્થા પરિવર્તન પાર્ટી છે. તો આજે વ્યવસ્થા પરિવર્તન પાર્ટી જાહેરમાં બોલતી હોય કે અમારે કોળી સમાજનું રાજ લાવવું છે ને SC/ST ના નાયબ મુખ્યમંત્રી 2 બનાવવા છે, તો આજે 85% રાજનીતિ અને 15% રાજનીતિ એમ કીધું કે 15 નું 85 પર રાજ ન હોવું જોઈએ, પણ 85% લોકોને તો ખબર પડી ને. પછી તો મને સિમનભાઈની એમને કહું છું કે 73 વાળી કહાની યાદ આવે છે કે આ 73 છે, એક શિકારી છે, શિકારી એ 73 નો શિકાર કરતો હોય છે, પણ શિકાર એને 73 મળતું નથી શિકાર કરવામાં, બહુ કંટાળી જાય છે, કોઈ દે 73 હાથમાં જ નથી આવતું. એકવાર શિકાર કરવા જાય છે ને 73 પકડાઈ જાય છે અને એ શિકારી એવું વિચારે છે કે આ 73 ને મારે મારવું નથી. એને કાજુ બદામ પિસ્તા ખવડાવીને 73 ને હટુકટું કર્યું. એને બુદ્ધિ વાપરી અને એ 73 ને પછી જંગલમાં જાય અને પગે નાની એમની દોરી બાંધીને પડખે ઝાડ ફસવી દે અને બીજા 73 ને એનો બોલાવે. એનો 73 એને એમ થાય કે મારી નાચનો છે એટલે હું ત્યાં જાઉં. અને રોજ આ રીતે 73 ને ઓલા શિકારીને આવા રીતે 73 પકડાઈ જતા હતા અને આપણે એના 73 ને હલાલ થઈ જતો હતો. એમાં કોંગ્રેસ ભાજપ ને આમ આદમી પાર્ટીના લોકોએ OBC SC/ST ને કોળી સમાજના એક 73 ને પકડી રાખ્યા છે અને કાજુ બદામ ખવડાવી રાખે છે અને આપણા સમાજના અધિકારો હનન થઈ ગયો છે. એટલે ખાસ કરીને આપણા લોકોને હવે સમજવું પડે કે આવડો મોટો સૌરાષ્ટ્રમાં આવડો મોટો સિંહ સમાજ જવાય OBC SC/ST, તો એ કોઈનો ગુલામ ન રહેવો જોઈએ, કોઈનો તળિયા છાંટવાળો ન રહેવો જોઈએ. જે લોકો ટિકિટ છાપવાના મશીન વર્ષો પહેલા લાવતા હોય તો આપણે ટિકિટની લાચારી દૂર કરવી જોઈએ. જેમ કાશીરામ સાહેબે બહુજનની રાજનીતિ કરીને આજે DSP બનાવી છે, તો આજે વ્યવસ્થા પરિવર્તન પાર્ટી અહીં આવી છે તો વ્યવસ્થા પરિવર્તન પાર્ટી પણ એવી જ ટિકિટો આપે છે. તો શા માટે અહીં નથી લડતા? હજી શા માટે? કોંગ્રેસ તો ખુલ્લામ ખુલ્લું 7/4/1959 ના દિવસે દરેક રાજ્યના પ્રતિનિધિને દિલ્હીમાં જવાહર નહેરુએ બોલાવીને કીધું હતું કે OBC ને અનામત માટે હું સમર્થન નથી. અને 1961માં જવાહર નહેરુ વડાપ્રધાને દરેક રાજ્યના મુખ્યમંત્રીને લેટર લખીને એવું કીધું કે હું પણ OBC ના અનામત સાથે સમર્થ નથી. જ્યારે 1990 સુધી આપણને 92 સુધી અનામત કોંગ્રેસે એક ટકું શાસન તો નથી આપ્યું અને જ્યારે અનામત બિન બ્રાહ્મણ વડાપ્રધાન VPC આવ્યા ત્યારે અનામત મળી, ત્યારે પણ આ અનામત વિરોધીએ બધા ભેગા થઈ VPC નું રાજીનામું આપવાની ફરજ પાડી હતી. અને જ્યારે અનામત મળી ત્યારે આ જ ભાજપ જે સરકારી સંપત્તિ છે એમાં અનામત મળે એમ છે તો દરેક ખાનગી કરીને એના લોકોને વેચવા મળ્યા છે. તો આપણને એટલી તો અક્કલ હોવી જોઈએ ને
કે જે સંવિધાનમાં આપણને અનામત મળી છે, સંવિધાનમાં જોગવાઈ મળી છે, એ આપણી વ્યવસ્થાઓ ખતમ કર્યા છે. અને જે આપણા વ્યવસ્થાઓ જે લોકો ખતમ કરીએ છીએ એને આપણે કેમ કામ કરીએ કે આપણે એની રહી જ ન કે ખરેખર એજન્ટ તરીકે, ઓઝાર તરીકે આપણે કામ ન કરવું જોઈએ, સૈનિક તરીકે કામ કરવું જોઈએ, ઈમાનદાર લોકો તરીકે કામ કરવું જોઈએ. અને આપણે પાછા સિલ્લાઈએ છીએ, રાડું નાખીએ છીએ, રોઈએ છીએ, અમારું હાલતું નથી, અમારા અધિકારો ખતમ થઈ જાય છે, અમારે અત્યાચાર થાય છે, અન્યાય થાય છે. અરે ક્યાં સુધી આપણે રોવાનું? આપણે આ બધું બંધ કરવું જોઈએ. વ્યવસ્થાપન પાર્ટી ખુલ્લામ ખુલ્લી રાજનીતિ કરે છે. શા માટે આપણામાં નથી આવતા? શું આ ગરીબો માટે, યુવાનો માટે, ખેડૂતો માટે અને ઓબીસી એસસી એસટીના અધિકારો માટે કામ કરશે નહીં આવવાનું? એટલે આપણે આપણી રાજનીતિ કરીએ છીએ. અને તમે સેબે કીધું એમ કે કાશીરામ સેબે જગાડવાનું કામ કર્યું, અહીંયા જગાડશું આપણે. આપણે રાજનીતિ આપણે હાથમાં લઈશું. સત્તા ઇઝ માસ્ટર કી. દરેક પ્રશ્નનું સોલ્યુશન માત્ર સત્તા છે. ખૂબ ખૂબ આભાર ધર્મસિંહભાઈ. કાર્યક્રમમાં આપણે હવે પૂરો કરીએ છીએ. આખા કાર્યક્રમનો સાર એવો નીકળે છે કે બીજાની વાડીમાં આપણા લોકો ઓબીસી એસસી એસટી ગમે એટલું કામ કરે, ભાગ્યા રહે, દાડિયા બને, વેઠ કરે, પણ ભલું તો માલિકનું જ થવાનું છે. તો આપણી પોતાની વાડીમાં જ્યાં સુધી આપણે મહેનત નહીં કરીએ, અને આપણી પાસે છે મત, એ લોકોની પાસે જેવું નથી કે ભાઈ 15% મત છે એની પાસે છેતરીને શાસન હાથમાં લેવું. આપણી પાસે તો 85% મત છે અને આપણે શાસક બનવું છે. તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કીધું છે કે જેટલી સમસ્યા હોય, કોઈ પણ સમસ્યા, એની જો ચાવી હોય ને તો એ સત્તા છે. તો એ સત્તા મેળવવા માટે ઓબીસી એસસી એસટી એમાં આવતા જે કોળીથી ઠાકોરથી આ બધા જે બધી રબારી ભરવાડ આ બધા લોકો વિચારે કે આપણે સત્તા ક્યાં કેવી રીતે આવશે? જ્યાં સુધી આપણે શાસક નહીં બનીએ ત્યાં સુધી તો આપણી સમસ્યા ખતમ નથી થવાની. તો એ શાસક બનવા માટે એક જુસ્સો જાગવો જોઈએ કે નહીં, અમારો પક્ષ, આપણા નેતા અને આપણી સરકાર, તો બધી સમસ્યા હલ થશે. ફરીથી કાર્યક્રમમાં જોડાવા બદલ કેબી બાબરિયા સાહેબ, ધર્મસિંહભાઈ થાપા, વલ્લભભાઈ કંટરિયા, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મિત્રો જે લોકો જોવે છે અને શેર કરે છે એમને વિનંતી કે આ વિડીયો છે તમારા મિત્રોને બતાવજો. જય સંવિધાન, જય ભારત. હવે આપણે આપણો કાર્યક્રમ પૂરો કરીએ છીએ.